हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। દંડવત પ્રણામ. હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી, વેલકમ. સ્વાગત છે તમારું પ્રભુજી. બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી આજે આપણે હરે બધા મળી કૃષ્ણ. રહ્યા છીએ લેવલ 1 અધ્યાય 13 માની ચર્ચાઓ કરવા માટે. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. એકચ્યુઅલી ભાગવતમનો ક્લાસ ચાલુ હતો, તમને લોકોને અવાજ તો આવતો હશે. ગુરુ મહારાજ આવવાના છે એની અનાઉન્સમેન્ટ ધર્મેશ પ્રભુ કરતા હતા, એટલે તમે લોકો પણ સાંભળી શકો એટલે મેં મારું માઇક ઓન રાખ્યું હતું. આઈ હોપ કે જેને સાંભળ્યું હશે ને ખ્યાલ હશે કે ગુરુ મહારાજ આવ્યા છે અને અમે બધા સાથે મળીને બપોર પછી દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અને જે લોકો આવી શકતા હોય, જોડાઈ શકતા હોય, એ જરૂરથી આવો. ભગવાનના પરમ ભક્ત અને ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ એવા હિઝ હોલીનેસ જયપ્રતાકા સ્વામીજી મહારાજના દર્શન. અને જે લોકો 16 માળા કરે છે, 4 નિયમોનું પાલન કરે છે, એ લોકો ત્યાં શેલ્ટર લઈ શકે છે. તમને બધાને ખ્યાલ હશે લેવલ 1 માં થોડું શબ્દ તમને તમારા માટે નવીન છે, નવા પાર્ટિસિપન્ટ માટે. હરે કૃષ્ણ. પુષ્પા માતાજી, વેલકમ. તો પધારો, આપણે બધા સાથે મળીને સાંજે મહારાજના દર્શન કરીએ અને ભગવાનના દર્શન કરીએ અમદાવાદમાં. જે લોકોને અનુકૂળતા હોય એ લોકો જોડાઈ જજો, અને જેને આવવાનું હોય જરૂરથી ધર્મેશ પ્રભુને એક મેસેજ કરી દેજો કેટલા પાર્ટિસિપન્ટ તમે લોકો આવી રહ્યા છો. ઓકે, તો ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણથી આપણે બધા શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણા કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. श्री गुरु महाराज की जय. हरे कृष्ण प्रभु जी, हरे दंडवत कृष्ण प्रणाम। प्रभुजी, दंडवत प्रणाम. प्रणाम. हरे हरे कृष्ण. कृष्ण प्रभुजी, हरे हरे कृष्ण कृष्ण प्रभु जी, प्रभुजी. दंडवत हरे प्रणाम। हरे कृष्ण. कृष्ण दंडवत प्रभुजी, प्रणाम બધાનું. प्रणाम ખૂબ प्रभुजी. ખૂબ દંડવત हरे પ્રણામ. कृष्ण વેદાસ प्रभु પ્રભु. जी, हरे कृष्ण हरे प्रभु जी, कृष्ण. दंडवत जय प्रणाम। श्री माताजी. दंडवत प्रणाम. हरे वेलकम. प्रभु हरे कृष्ण. नैना माताजी, इंद्र प्रभु, निशा माताजी. हरे कृष्ण. हरे कृष्ण. वेलकम वेलकम. अभी प्रभु वेलकम. रतिलाल प्रभु, पुष्पा माताजी, ज्योति माताजी, अर्चना दवे माताजी, मंजरी माताजी, शरद प्रभु, मोहन सिंह प्रभु, हेमा माताजी, रमेश प्रभु, अंकिता माताजी, कल्पना माताजी हरे અને कृष्ण હેતલ માતાજી, અસાર વેતલ માતાજી, શોભના માતાજી, હર્ષા हरे વૈદ્ય कृष्ण। માતાજી, हरे બેલા कृष्ण। માતાજી. હરે કૃષ્ણ. ગાયત્રી માતાજી, અમરીશ પ્રભુ हाँ અને प्रभु યશ जी। કલ્પેશ પરમાર પ્રભુને ત્યાંથી માતાજી છે. હરે કૃષ્ણ. અને શશી માતાજી, જગદીશ પ્રભુ. વેલકમ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત આ છે. શાકમાં લઈ જાવ બધું અંદર. આજનો શાક. 13મો हरे અધ્યાય कृष्ण ક્ષેત્રજ્ઞ प्रभुजी. હાલ ક્ષેત્રજ્ઞ બધા વિભાગ લઈ યોગ. જાવ ને.
જુદા હરે રાખજો, કૃષ્ણ. મોચા તળી નાખો. હરે કૃષ્ણ. તો શરૂઆત કરશું હે 13મા અધ્યાય તરફ આગળ વધશું. આ મરચાઈ ને મૂકો. ભાવિન પ્રભુ, યસ, તમારો પોસ્ટ બનાવું છું પ્રભુ, તમને બેકગ્રાઉન્ડમાં મ્યુટ કરતા રહેજો. યસ, વેલકમ અમરીશ પ્રભુ. ઓકે, શરૂઆત કરીશું આજનો અધ્યાય 13મો, અને ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર કહી શકાય, અને બીજા બધા અધ્યાય કરતા થોડુંક અલગ અધ્યાય પણ તમે કહી શકો છો. ફિલોસોફીની દ્રષ્ટિએ ઘણી બધી ફિલોસોફી આ એક ચેપ્ટરમાં કવર કરી છે, કારણ કે અર્જુને જે પ્રશ્ન પૂછ્યા છે એ પ્રશ્નના જવાબમાં ભગવાન આ અધ્યાયમાં ઘણી બધી ડીપ ફિલોસોફી આપણને આપે છે. અને પહેલી વખત જે લોકો ભગવદ ગીતા વાંચતા હોય, પહેલી વખત જે આ ક્લાસ એટેન્ડ કરતા હોય, એના માટે આ અધ્યાય ઘણી વખત થોડોક અઘરો લાગે છે. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ અથવા તો પ્રકૃતિ પુરુષ અને ચેતના. તો ખૂબ ધ્યાનપૂર્વક મન લગાવીને એટેન્ટિવલી, અને શક્ય હોય તો વિડીયો ઓન રાખીને એકદમ ધ્યાનપૂર્વક એક પછી એક સ્લાઇડ અને એક એક શબ્દ જો તમે સમજવાની કોશિશ કરશો તો તમે આ અધ્યાય સાથે કનેક્ટ થઈ શકશો. નહીતર બીજા અધ્યાય કરતા આ અધ્યાય થોડો અઘરો છે. બરાબર, આની અંદર કોઈ સ્ટોરી કથાઓ નથી કે હું એ શ્લોકને આધીન કઈ કથાઓ તમને સમજાવીને સરળ બનાવી શકું. બરાબર, તો પ્લીઝ ધ્યાનપૂર્વક સાંભળજો. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. અત્યાર સુધી આપણે લોકોએ 12 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચુક્યા છીએ, જેમાં આપણે 1 થી 6 અધ્યાય છે. કેના છે 1 થી 6 અધ્યાય? બોલો. કર્મયોગ, કર્મયોગ. અને વચ્ચેના 6 અધ્યાય ભક્તિ યોગ, ભક્તિ યોગ. અને હવે છેલ્લા 6 અધ્યાય જ્ઞાન યોગ. જ્ઞાન યોગ. જ્ઞાન યોગ. ઓકે, તો હવે મારો પ્રશ્ન એ થાય કે જો ગુહ્ય જ્ઞાન પણ મળી ગયું, ગુહ્યતર જ્ઞાન મળી ગયું, ગુહ્યતમ પણ મળી ગયું, હું કોણ છું, ભગવાન કોણ છે, અને મારો ભગવાન સાથેનો શું સંબંધ છે, કઈ રીતના એ સંબંધને પાછું એસ્ટાબ્લિશ કરી શકું, ત્રણેય વસ્તુ મળી ગઈ. આપણને એ પણ ખબર પડી ગઈ કે ભગવાનની ભક્તિ એ સાર છે. ઇવન ભક્તિ કેમ કરવાની એ પણ ભગવાને 12મા અધ્યાયમાં સ્ટેપ બાય સ્ટેપ આપણને ભણાવી દીધું, સમજાવી દીધું. બરાબર, કે ભાઈ સૌથી ઉપર અનન્ય ભક્તિ. તમારાથી એ ના થાય તો તમે ગુરુ મહારાજના શરણે જાઓ અને સાધના ભક્તિ કરો. વૈધિ સાધના ભક્તિ. સાધના ભક્તિના પણ 2 પ્રકાર છે. એ તમે લોકો જયારે લેવલ 4 લેવલ 3 માં આવશો અને અલ્ટિમેટલી જયારે ભક્તિ શાસ્ત્રી લેવલ 5 માં આવશો ત્યારે આપણે થોડું ડિટેલમાં જોઈશું. બરાબર, સાધના ભક્તિના જે પ્રકાર છે, રાગાનુગા, સાગના, સાધના ભક્તિ, વૈધિ સાધના ભક્તિ. બરાબર, પણ અત્યારે આપણે એટલું સમજીએ કે આપણે જે કરી રહ્યા છીએ સાધના ભક્તિ, ગુરુ મહારાજના આદેશ અનુસાર જે આપણે કરીએ એ સાધના ભક્તિ છે, જે નિયમોનું પાલન કરીને જે આપણી ભક્તિ થાય. બરાબર, સાધના ભક્તિ. તો આ બધું તો જાણી લીધું, કેમ કરવાની છે, શું છે, મહત્વ શું છે, ભગવાન માત્ર ભક્તોને જ દર્શન આપે છે, બીજા કોઈને આપતા નથી, આ બધું જ આપણે જાણી લીધું. તો હવે પછી છેલ્લા 6 અધ્યાયનું કામ શું છે, જ્ઞાન યોગના છેલ્લા 6 અધ્યાયનું શું જરૂર છે? બધું તો મળી ગયું જે જરૂરી છે. તો હવે આ અધ્યાયની શું જરૂરિયાત છે છેલ્લા 6 ચેપ્ટરની? બોલો, કહો. છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન યોગ પીરસવામાં આવે. યસ, રોશની માતાજી, ચલો તમારો હેન્ડ રેસ છે એટલે તમને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હા, કૃષ્ણ. બધું ખબર પડી ગઈ કે ભક્તિ કરવાની છે, કેવી રીતે કરવાની છે, પણ પ્રકૃતિના 3 ગુણોના હેઠળ રહીને ભક્તિ કઈ રીતે કરવાની છે, દાન તપ બધું કઈ રીતે કરવાનું છે એ જાણવા માટે આ પછીના 6 અધ્યાય છે, એના માટે જરૂરી. હરી બોલ, ખૂબ સરસ. યસ, દર્શના માતાજી, બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જ્ઞાન આપણને આવે જ્યારે તો આપણે હા. ભક્તિ તો કરતા હોઈએ ને, તો ભક્તિમાં ટકી રહેવા માટે જ્ઞાન બહુ જરૂરી છે, તો ટકી શકીએ, હા, આપણે કન્ટિન્યુટી જાળવી શકીએ. ખૂબ સરસ માતાજી. રમેશ પ્રભુ, બોલો. હરે કૃષ્ણ રમેશ પ્રભુ. પ્રભુ. ભક્તિનું પોષણ, ભક્તિને લગતું જ્ઞાન હોય તો હા, જ ભક્તિનું પોષણ થાય છે. બરાબર છે. યસ પ્રભુ, થેન્ક યુ. શશી માતાજી, બોલો. શશી માતાજી, બોલો. જ્ઞાન યોગના ચેપ્ટરની શું જરૂરિયાત છે? તમારો અવાજ નથી આવતો, તમે મ્યુટ છો, તમારો વિડીયો પણ ઓફ છે. હા, બોલો. પ્રકૃતિના 3 ગુણો છે, એનું હા. જ્ઞાન થાય છે કે સત્વગુણી કેવી રીતે બનાય, સત્વગુણી, રજોગુણી, તમોગુણી, આમાંથી બહાર કેમ નીકળાય, એ જ્ઞાન ખાસ જરૂરી છે. તો જ આપણે પરમેશ્વર સુધી પહોંચી શકીએ. એટલે એ પછીના શ્રદ્ધાના વિભાગો છે, ત્યાગની પૂર્ણતા છે, પછી દૈવી અને આસુરી પ્રકૃતિ કઈ છે,
આ Okay. બધા જે અધ્યાય છે તો ખાસ જરૂરી છે. પુરુષોત્તમ યોગ. ઓકે, ખૂબ સરસ, ખૂબ સરસ. ધેન અમરીશનાથ કૃષ્ણ પ્રભુ બોલો, હરે શું કૃષ્ણ ઉમેરવું છે? પ્રભુજી. હા બોલો હરે બોલો બાપુ. કૃષ્ણ પ્રભુજી. આ બધી જે આપણે અત્યાર સુધીને જે બધા જવાબ આપે ને, એટલે કર્મયોગ, ભક્તિ યોગ, એ બધાનો અંદર સાર આપેલો છે અંદર. હરે કૃષ્ણ પ્રભુ. ખૂબ સરસ, થેન્ક યુ. તો સૌથી મહત્વની વસ્તુ એ છે કે ખબર તો પડી ગઈ કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એ પણ ખબર પડી ગઈ કે ભગવાન કોણ છે. અને 9મા અધ્યાયમાં એ પણ ખ્યાલ આવી ગયો કે આપણે કરવાનું શું છે. બરાબર, મનમના ભાવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, આ બધું ખ્યાલ આવ્યું. પણ કરવાનું તો આ જ શરીર દ્વારા ને, કે બીજું કોઈ એક્સ્ટ્રા આના માટે નવું શરીર મળવાનું છે? આ જ શરીર દ્વારા. પણ આ શરીર તો બદ્ધ છે. બરાબર, સત્વગુણ, રજોગુણ, તમોગુણ 3 ગુણો દ્વારા, માયા દ્વારા બદ્ધ છે. ખૂબ આપણને કામ, ક્રોધ, લોભ, મોહ, બરાબર, ઈર્ષા, મદ મત્સર, આસક્તિ, આપણા જગત સાથે, આપણા પરિવાર, ફેમિલી, સમાજ, દેશ, ખૂબ આસક્તિઓ છે. 3 ગુણોને આધીન જ આપણે બધા કામ કરી રહ્યા છીએ. તો 3 ગુણો એ જ માયાદેવી છે. જ્યાં સુધી આપણે માયાદેવી માંથી બહાર નીકળીએ નહીં, ત્યાં સુધી આપણે ભક્તિમાં ઉન્નત ના થઈ શકીએ અને ભગવત ધામ ના જઈ શકીએ. કારણ કે માયાદેવીની અંડરમાં રહેલું આપણે કરેલું કાર્ય એ 3 ગુણો દ્વારા દૂષિત થયેલું કાર્ય છે. 3 ગુણોમાં રહીને આપણે કાર્ય કરીશું, 14મા અધ્યાયમાં કાલ ભણશું, એનું હંમેશા રિએક્શન મળે. મતલબ પાપ કરો કે પુણ્ય કરો એ ભોગવવા આવવું પડે, મતલબ ફરીથી જન્મ થાય. બરાબર, તો આમાંથી છૂટવા માટેનો રસ્તો છે ખાસ તો આ છેલ્લા જ્ઞાન યોગના ચેપ્ટર છે. અને ઇવન ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ આ અધ્યાય અને આ જ્ઞાન યોગ અહીંથી જે શરૂઆત થાય, જ્ઞાનને પણ જ્યારે તમે ભગવાનની સેવામાં લગાડો ત્યારે એ ભક્તિ જ છે. જેમ તમે આગળના 6 અધ્યાય કર્મયોગ, કર્મ દ્વારા તમે ભગવાનની સેવા કરો તો એને કર્મ યોગ કહેવાય. અને એ જ અલ્ટિમેટલી ભક્તિ યોગનો એક ભાગ જ છે. એમ જ્ઞાન જ્યારે કૃષ્ણની શરણે મૂકવામાં આવે અથવા જે જ્ઞાન દ્વારા ભગવાનને જાણવામાં આવે તો એ પણ ભક્તિ છે. કારણ કે જેમ તમે લોકોએ કહ્યું કે જ્ઞાન, રમેશ પટેલ પ્રભુએ સરસ કહ્યું કે ભક્તિનું પોષણ છે જ્ઞાન દ્વારા થાય છે. અને એ બહુ મહત્વની વસ્તુ છે. તમે જો જ્ઞાન વગરની ભક્તિમાં ટકવું બહુ અઘરું છે. તમે લોકો હાથમાં બીડબેગ લઈ લો, જપ કરતા હોય, મંગલામાં જતા હોય, પણ આજુબાજુમાં એવા બધા માણસો તમને મળશે કે તમારી સામે કેટલા બધા તર્ક કરશે, વાદ વિવાદ કરશે. પણ જો તમારી પાસે શાસ્ત્રોના સંદર્ભ હશે, તમને શ્લોકો આવડતા હશે, થોડું ભગવદ્ ગીતાનું જ્ઞાન ને આતે હશે, તો તમે એની સામે ટકી શકશો ને. એટલે એ બહુ જરૂરી છે કે આપણે આ ભૌતિક જગતમાં રહી અને ભક્તિ કરવાની છે. આપણે એવું તો છે નહીં બધું છોડીને હિમાલયમાં જતા રહીને કોઈ ડિસ્ટર્બન્સ નહીં, કોઈ માયાદેવી નહીં, કોઈ કામ, ક્રોધ, લોભ, મોહ આવું કઈ નથી. તો પછી ચાલો કે આ જરૂર નથી. બીજું, આપણે કઈ નરસિંહ મહેતા જેવા ઉન્નત ભક્તો નથી કે આ જગત સિદ્ધ સાથે આપણે તરત વિરક્ત થઈ શકીએ. તો વિરક્ત થવા માટે ખાસ તો જરૂરી છે આ જગતથી કેમ આસક્તિ, માયાદેવીમાંથી કેમ છૂટવું, એના માટે આ અધ્યાય ખૂબ જરૂર છે. અને 6 વિભાગમાં આ 13મા અધ્યાયને વિભાજિત કર્યો છે. અને મેં તમને પ્રશ્ન પૂછ્યો હોય તો એના ઘણા બધા જવાબ છે. આમ તો પેલા શ્લોકથી લઈને છેલ્લા શ્લોક સુધી ભક્તિ જ આપેલી છે. ભગવદ ગીતાની અંદર મૂળ સાર ભક્તિ છે. તમે લોકો આજે 13મા અધ્યાય સુધી પહોંચ્યા તો તમને ખબર પડી ગઈ છે કે ભગવાને પહેલા અધ્યાયની અંદર અર્જુને પ્રશ્ન પૂછ્યા, બીજા અધ્યાયમાં ભગવાને જવાબ આપ્યો, ત્રીજા અધ્યાયમાં ભગવાને કર્મયોગ આપીને ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપ્યું. એ બેયનું જ્યારે કોમ્બિનેશન થાય, દિવ્ય જ્ઞાન દ્વારા જ્યારે ત્રીજા અધ્યાય કર્મયોગને કરવામાં આવે તો એ 5મો અધ્યાય બને કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. જ્યારે ભગવાન આ બધું સમજાવ્યું, જ્ઞાન યોગ, કર્મયોગ, સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, સાંખ્ય યોગ, આ બધું, પણ 6થા અધ્યાયમાં અષ્ટાંગ યોગ સમજાવ્યું, ધ્યાન યોગ. પણ 6થા અધ્યાયના અંતે ભગવાને સાર આપી દીધો. શું? તો કે યોગી નામ આપી સર્વેશામ મદગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્ત તમો મતો. ભાઈ ભક્તિ શ્રેષ્ઠ છે. તમને હું બધું સમજાવું છું. ભગવાન આપણને શું કહે છે કે તમને બધું સમજાવું છું. જ્ઞાન યોગ કોને કહેવાય, કર્મયોગ કોને કહેવાય, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, ધ્યાન યોગ, તમે બધું જાણો, પણ તમારે કરવાનું શું છે આ બહુ મહત્વનું છે. બરાબર, જો સ્કૂલની અંદર બાળકોને બધું ભણાવવામાં આવે
કેટલા બધા સબ્જેક્ટ, એમાં કેટલા બધા પાઠ, કેટલા બધા ચેપ્ટર. પણ જે બાળક છે ટીચર ને પ્રિય હોય, અથવા જે બાળક ટીચર નું માનતો હોય, તો ટીચર એને કહે કે આ અધ્યાય છે ને ઇમ્પોર્ટન્ટ છે, આ અધ્યાયમાં આ પ્રશ્ન ને આ થિયરી છે ને વારંવાર પૂછાયેલી છે, આ ખાસ તું કરી લેજે. બરાબર, બાકીનું થોડું ઘણું કદાચ ના યાદ રહે, છૂટી જાય તો ચાલશે. આપણે જોયું છે ને 12મા સાયન્સમાં, 12મા કોમર્સમાં, બરાબર, કે આપણને ઇમ્પોર્ટન્ટ મળતું. તમે જેમ ટીચર ને વધારે નજીક હોય એમ તમને સારું ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મળે. એમ તમે ભગવાન કૃષ્ણની જેમ નજીક જાઓ એમ ભગવાન તમને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ભગવદ ગીતામાંથી આપે છે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ પોર્શન, આ બધું હું આપું છું, કરવાનું છે આ શું? ભક્તિ. બરાબર, એટલે આખી ભગવદ ગીતામાં ભક્તિ સિવાય બીજી કોઈ ચર્ચા નથી. ભૌતિક વિશ્વમાંથી પોતાને કેમ બહાર કાઢવું એનું દાર્શનિક જ્ઞાન આપણને આ 6 અધ્યાયમાં મળશે. માયાથી કેમ અળગા રહેવું અને ભગવાન કૃષ્ણની નજીક કેમ જવું એનું આપણને આ જ્ઞાન પ્રાપ્ત થશે. પહેલા અને બીજા શ્લોકની અંદર અર્જુન પ્રશ્ન પૂછે છે, અને અધ્યાયનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. ક્ષેત્રનો એક અર્થ થાય ખેતર, બરાબર ને, ખેતર. તો એક સામાન્ય પ્રશ્ન નવા પાર્ટિસિપન્ટ માટે, કે મારી પાસે જમીન હોય, મારી પાસે 5 વીઘા 10 વીઘા ખેતર હોય, તો એ ખેતર કેવડું છે, કઈ જગ્યાએ, એની પરિસ્થિતિ શું, આજુબાજુની મારા ખેતરની સરહદો કોની સાથે અડીને છે, આની પરફેક્ટ માહિતી જોતી હોય તો કોની કોની પાસે મળે? નવા પાર્ટિસિપન્ટ બોલે તો મને આનંદ થશે. કોની કોની પાસે મળે? દમયંતી બેન પટેલ, તમે કહેશો? દમયંતી બેન. દીપક શુક્લા પ્રભુ, તમે કહેશો? પ્રભુ, ખેતરની માહિતી કોની કોની પાસેથી મળે? મારા ખેતરની માહિતી. તમે મ્યુટ છો પ્રભુ, તમે માઇક ચાલુ કરશો ને તો મને સંભળાશે. દીપક પ્રભુ. પહેલા તો આપણી આજુબાજુના શેડા, જે આપણી આગળ પાછળના જે વ્યક્તિ હોય એને ઉદ્દેશ છે કે ભાઈ આ છેડો મારો છે, આ છેડો આટલા સુધી મારી વસ્તુ છે, આ પ્રદર્શિત થાય. બીજું કે એનો જ્યાં રેકોર્ડ, કહેવાનો મતલબ કે શું છે કે જે આનું મૂલ્યાંકન કરી શકે છે કે ભાઈ આ જમીન તમારી છે, એની પાસેથી માહિતી મળી શકે આપણને. હા, તો એવો પરફેક્ટ રેકોર્ડ આપને ક્યાંથી પ્રાપ્ત થશે? એ લેન્ડ રેકોર્ડ, જેમ કે આપણે જમીન નો હોય તો લેન્ડ રેકોર્ડ માં જઈએ તો બરાબર જવાબ છે. બરાબર છે. જમીન નું હશે તો લેન્ડ રેકોર્ડ માંથી મળી જશે. આપણા ગામમાં જઈશું તો આપણા તલાટી આપણને જણાવશે. બરાબર છે. એનાથી વધારે કોઈ માહિતી જોઈતી હશે તો સર્વેયર પાસે જવું પડશે, ત્યાં પછી સર્વે ની ઓફિસમાં જવું પડશે. આવી રીતે આગળ જઈને જેટલી ઊંડાણમાં માહિતી જોઈતી હશે એટલું આગળ જવું પડશે આપણે. બરાબર પ્રભુ, ખૂબ ખૂબ સરસ, ખૂબ સરસ. ઓકે, બોલો જૂના પાર્ટિસિપન્ટ માંથી કોઈક બોલો. ચલો, કે એક્ઝેક્ટ આ ખેતરની માહિતી કઈ 2 જગ્યાએથી મળે? મારે 2 જગ્યાના નામ જોઈતા હતા. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, પોતાની પાસેથી અને ગવર્નમેન્ટ પાસેથી. યસ, 2 જગ્યાએથી આપણને આ માહિતી મળે. બરાબર. એક તો જેમ દીપક પ્રભુએ આપણને સમજાવ્યું કે ભાઈ ગવર્નમેન્ટના રેકોર્ડ માંથી મળે. સિટી સર્વે ઓફિસમાં જાઓ, સરપંચ પાસે જાઓ, વોટેવર, એ ગવર્નમેન્ટના રેકોર્ડ પાસે જાઓ. હરે કૃષ્ણ, બોલો ને. હરે કૃષ્ણ. અને જે વ્યક્તિ વેચતી હોય એને નહીં, જે વ્યક્તિ પાસે દસ્તાવેજ હોય એક એની પાસે મળે. તમે મ્યુટ થઈ ગયા માતાજી. એની પાસે દસ્તાવેજો, જે પાછું મ્યુટ કરી દીધું તમારું માઇક. ઓકે, યસ. એટલે પ્રશ્નનો જવાબ બહુ સરળ છે. બરાબર. એક તો ગવર્નમેન્ટ ઓફિસમાંથી મળે અને એક તમારી પોતાની પાસેથી મળે. બરાબર. શું કામ આ ઉદાહરણ અહીં લીધું છે? કારણ કે ના આપણે આગળના શ્લોક સાથે કનેક્ટ કરવું છે. એટલે અહીંયા અર્જુન ભગવાનને પ્રશ્ન પૂછે છે, ભગવાન હે કૃષ્ણ, મારે જાણવું છે પ્રકૃતિ પુરુષમ ચેવમ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞ એવો છે કે ભગવાન પ્રકૃતિ એટલે શું, પુરુષ એટલે શું, ક્ષેત્ર એટલે શું, ક્ષેત્રજ્ઞ એટલે શું, જ્ઞાનમ જ્ઞેયમ ચ કેશવ, જ્ઞાન એટલે શું અને જ્ઞેય એટલે શું? મારે આ 6 વસ્તુ વિશે જાણવું છે. બરાબર. તમે પેલા અધ્યાયમાં એટેન્ડ કર્યું હોય તો મેં ત્યારે કહ્યું હતું કે ભગવદ ગીતાના મુખ્ય 5 વિષયો: ભગવાન, જીવ, કર્મ, કાળ અને પ્રકૃતિ. ભગવાન વિશે ઘણી બધા ચેપ્ટરમાં જાણ્યું. પ્રકૃતિ વિશે આગળ પણ આવ્યું છે અને અહીંયા ફરીથી પ્રકૃતિ વિશે આવે છે. બરાબર. અને અહીંયા પણ ભગવાન વિશે, પરમાત્મા વિશે આ અધ્યાયમાં જાણવામાં
આવશે. તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ જવાબ આપી રહ્યા છે અર્જુનને. 6 પ્રશ્ન છે અને સામે 6 જવાબ ભગવાન આપશે. તો અર્જુનનો પ્રશ્ન છે કે ભગવાન ક્ષેત્ર એટલે શું? તો ભગવાન કહે છે કે ભાઈ અર્જુન, ક્ષેત્ર એટલે કે આ શરીરને સમજો. ક્ષેત્ર એટલે કે શરીર. તો ભગવાન ક્ષેત્રજ્ઞ એટલે શું? તો કે આ જે શરીરને જે જાણનારો હોય આને કહેવાય ક્ષેત્રજ્ઞ. ભગવાને આ બીજા શ્લોકમાં અર્જુનના 2 પ્રશ્નના જવાબને એડ્રેસ કર્યા. ક્ષેત્ર એટલે કે આ શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે કે એને જાણનાર. તો હમણાં આપણે વાત કરી હતી કે ભાઈ ક્ષેત્ર એટલે ખેતર, અને ખેતરને જાણનાર તો કે 2 જગ્યાએથી રેકોર્ડ મળે, એક તો પોતે અને એક ગવર્મેન્ટ ઓફિસમાંથી. તો તમને એમ થાય કે આ કઈ રીતના કનેક્ટ કરી શકાય, બરાબર? તો હવે મને એમ કહો કે ક્ષેત્ર એટલે કે શરીર, અને શરીરને જાણનારા ખરેખર કોણ? ક્ષેત્રજ્ઞ ભગવાન કે છે. આત્મા અને પરમાત્મા. અરે બોલ કીર્તિ માતાજી, પરફેક્ટ જવાબ છે, બરાબર. ક્ષેત્રજ્ઞ એટલે કોણ? તો કે આને જે જાણનારો. કોણ કોણ જાણે છે આ શરીરને? તો કે આત્મા અને પરમાત્મા. આ 2 વ્યક્તિ આપણા શરીરને જાણે, કારણ કે બધાના હૃદયમાં આત્મા અને પરમાત્મા બંને રહેલા છે, એક સાથે જ રહેલા છે, બરાબર. તો આગળના જે ટેબલમાં તમે જોવો તો 6 પ્રશ્ન અને 6 પ્રશ્નના જવાબ છે, જેને આપણે આ અધ્યાયમાં આગળ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ઓકે, તો હવે જો કે તમે કહ્યું કીર્તિ માતાજી કે આત્મા અને પરમાત્મા 2 આ શરીરનો જાણનાર છે. આત્મા એ જાણે અને પરમાત્મા એ જાણે. અને આગળ આ વાત થઈ ગઈ છે કે પરમાત્મા કોણ છે, એની ચર્ચા અર્જુને જયારે પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાને કહ્યું હતું કે પરમાત્મા તરીકે હું જ હૃદયમાં નિવાસ કરું છું. આગળ 15મા અધ્યાયમાં પણ કહેશે, બરાબર. વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો વાળો શ્લોક છે, એમાં પણ ભગવાન કહે છે કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, બરાબર, કે બધાના હૃદયમાં હું પોતે રહું છું. હૃદય સન્નિવિષ્ટો, હું જ અહમ હૃદય સન્નિવિષ્ટો, હું બધાના હૃદયમાં રહું છું. આગળ 18મા અધ્યાયમાં કૃષ્ણ કહે છે ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ, હે અર્જુન, ઈશ્વર તરીકે હું જ હૃદયમાં રહું છું. તો પરમાત્મા કૃષ્ણ છે અને એનાથી એક જુદી આત્મા છે, અને આ 2 આપણા શરીરને જાણતું હોય તો 2માં તફાવત શું છે? મીરા માતાજી બોલો, 2માં ફેર શું છે? મીરા માતાજીનો એડ્રેસ થયો. તમે માઇક ચાલુ કરો મીરા માતાજી, એટલે મને સંભળાય. હા બોલો, હવે બોલો. આત્મા પોતાના શરીર પૂરતું જાણે અને કૃષ્ણ આખા બધા પોતાનું જાણે. અરે બોલ, આ મેઇન તફાવત છે જે મીરા માતાજીએ સમજાવ્યું હોય. શું તફાવત છે? તો કે આત્મા છે પોતાના પૂરતું જાણી શકે, લોકલ, એટલે એને લોકલ નોવર કહેવાય. નોવર એટલે હરે કૃષ્ણ. પ્રભુજી મ્યુટ થઈ ગયા છે, અવાજ નથી આવતો. હરે કૃષ્ણ પ્રભુજી. નથી આવતો. અવાજ આવે છે? હવે આવ્યો પ્રભુજી. આવે છે? હરે કૃષ્ણ. હા હવે આવે છે પ્રભુજી. હવે આવે છે. હવે આવે છે. ઓકે, તો ક્યાં સુધી સાંભળ્યું છે? બોલો, યાદ રહ્યું? લોકલ નોડ સુધી. ઓકે, તો 2 લોકલ. પ્રકારના નોવર છે, લોકલ અને યુનિવર્સલ નોવર. યુનિવર્સલ નોવર એટલે કે પરમાત્મા. જો લોકલ નોવર એટલે કે આત્મા એ ખાલી, ધારો કે હું છું તો મને મારા વિશે ખબર છે, મારા મનમાં શું ચાલે, પણ એઝ એ પરમાત્મા તરીકે તમારા બધાના મનમાં શું ચાલે છે એ પણ ભગવાન જાણે છે, એટલે એને કહેવાય યુનિવર્સલ નોવર. કારણ કે આપણું જે શરીર છે એ આપણે લોકોએ જોયું હતું 7મા અધ્યાયમાં. તમને લોકોને યાદ હોય જ્યારે પરા અને અપરા શક્તિની વાત થઈ હતી. તો જ્યારે આપણો આ જન્મ થાય, બરાબર, ત્યારે આપણે 2 શરીર એક સાથે ગ્રહણ કરીએ. કયા 2 શરીર? તો કે એક તો સૂક્ષ્મ શરીર અને એક જડ શરીર. અચ્છા, સૂક્ષ્મ શરીર શેનું બનેલું છે? મન બુદ્ધિ ને અહંકાર. હા, અને જળ શરીર શેનું બનેલું છે? પંચમહાભૂત. હા, એમાં માતાજી, બરાબર, પંચમહાભૂત, બરાબર. 5 મહાભૂતનું જળ શરીર બને, અને એની સાથે મન બુદ્ધિ અહંકાર તમે જો અહીંયા છે ને, બરાબર, સટલ બોડી, ગ્રોસ બોડી, અને છેલ્લે એમાં જ્યારે આત્માનું કોમ્બિનેશન થાય અને એમાં પરમાત્માનો પ્રવેશ થાય ત્યારે આપણને એમાં ચેતના પ્રાપ્ત થાય. તો આટલું જ્યારે કોમ્બિનેશન થાય, બરાબર, ત્યારે આપણા શરીરમાં ચેતના આવે, બરાબર. હવે જ્યારે યમદૂતો આવે ત્યારે આપણું પંચમહાભૂત વાળું શરીર અહીંયા રહે, બરાબર. પણ જે સૂક્ષ્મ શરીર જે છે ને, મન બુદ્ધિ અહંકાર, એને અને આત્માને, આ બંનેને યમદૂતો લઈ જાય છે, બરાબર.
અને એ મન બુદ્ધિ અહંકાર પણ ભેગું ટ્રાવેલ કરતું હોવાના કારણે જ આપણને બીજા જન્મ પ્રાપ્ત થાય છે. કારણ કે આ જન્મમાં મન દ્વારા જે કઈ ઈચ્છાઓ થઈ, ભોગવવાની કામનાઓ જે કઈ બાકી રહી અને મૃત્યુ સમયે એ બધા વિચારો રહ્યા અને એ એની સાથે ગયા આત્મા સાથે, એટલે આપણને બીજું શરીર વારંવાર પ્રાપ્ત થાય છે. પણ ભગવાનમાં આવું નથી. ઉપનિષદો બહુ ક્લિયરલી કહે છે કે ભગવાનનું શરીર, ભગવાનનો આત્મા, એમાં કોઈ તફાવત નથી. બરાબર. પરમાત્મા તરીકે ભગવાન દરેકના હૃદયમાં પ્રવેશ કરે છે અને એ બધાનું બધું જ જાણે છે, બધા જ શરીરનું. તો આગળના 3જા શ્લોકમાં ભગવાન એ જ સમજાવી રહ્યા છે. બહુ મહત્વની વસ્તુ છે, આપણે આ ભૂલી જઈએ છીએ. શું? ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિમ સર્વ ક્ષેત્રેષુ ભારત. હે ભારત, હે અર્જુન, આ એ તમારે લોકોએ જાણવું જોઈએ, તારે જાણવું જોઈએ કે હું સર્વ શરીરનો જ્ઞાતા છું. આપણે આ ભૂલી જઈએ છીએ. આપણને એમ થાય કે હું જ જાણું છું, બરાબર, હું જ મહાન છું, હું જ્ઞાની છું, મને બધી ખબર પડે છે, બરાબર. પણ ભગવાન કહે છે કે હું તો બધાના શરીરનો જ્ઞાતા છું, બરાબર. અને ખરેખર જ્ઞાન કોને કહેવાય? આપણને એમ થાય કે ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય, પીએચડી થઈ જાય તો જ્ઞાની કહેવાય. ભગવાન કે આને જાણવો ને, બરાબર, કે એક તો હું સર્વ શરીરનો જ્ઞાતા એટલે પરમાત્મા તરીકે મને ઓળખવું, અને બીજું આત્મા, આ બેને ઓળખવા ને, આને જ જ્ઞાનની વ્યાખ્યા કીધી છે, બરાબર. એટલે આજની તમે જો સ્કૂલોમાં આ જ્ઞાન ક્યાંય મળતું નથી, કે ભગવાનનું જ્ઞાન નથી, કોઈ પરમાત્માનું જ્ઞાન નથી, આત્મા વિશેની કોઈ ચર્ચાઓ નથી. ઉલટાની આવી વાતો કરે તો પણ શું કહે કે ભાઈ આ કેવી વાતો તમે કરો છો, આત્મા ને પરમાત્મા, સાયન્સની વાતો કરો, તમે કઈક પ્રોડક્ટિવ વાતો કરો, વિકાસની વાતો કરો, પણ ઈશ્વર વિહીન જે એજ્યુકેશન હોય, ભગવાન વગરનું જે ભણતર હોય, પ્રગતિ હોય, એનો અલ્ટિમેટ કોઈ લાભ થતો નથી અને એના દ્વારા અલ્ટિમેટ કોઈ સુખ પ્રાપ્ત નથી થતું, બરાબર. કૃષ્ણને સેન્ટરમાં મૂકીને જે કઈ તમે કરશો તો એમાં આપને સુખી થશો. એટલે આને જ્ઞાન કીધું છે ભગવાનને, જ્ઞાનની વ્યાખ્યા. તમારી સામે એક ખેતર છે, ખેતરમાં એક વ્યક્તિ ઉભા છે, તે પોતાના ખેતર વિશે જાણે અને બહુમાં બહુ તો બાજુના ખેતરમાં નજર કરીને જાણે તો બારનું જોઈ શકે. એમ હું પણ તમને જોઉં તો હું તમારા વિશે થોડુંક જાણું, બરાબર, કે ભાઈ કીર્તિ માતાજીની ઉંમર કેટલી છે, શશી માતાજીની ઉંમરનો થોડોક અંદાજ લગાવી શકું, તમારી સાથે થોડું રહું તો થોડો સ્વભાવનો ખ્યાલ આવે, થોડું ઘણું. પણ અંદરથી હું જાણું નહીં તમારા મનમાં શું ચાલે છે, એ અંદરનું હું જાણી શકતો નથી. પણ પરમાત્મા તરીકે હૃદયમાં બેઠા ભગવાન એ મારા મનમાં, તમારા શરીરમાં બરાબર શું ચાલે છે બધું જ જાણે છે. એમ ભગવાન છે બધા જ ખેતર વિશે જાણે છે. અધ્યયન નામ ક્ષેત્ર વિભાગ એવું. હવે અહીંયા જે આ વાત થઈ રહી છે, અહીંયા આત્મા અને પરમાત્માની જે ચર્ચા થાય છે, ક્ષેત્ર એટલે કે શરીર અને શરીરના જ્ઞાતા એટલે આત્મા અને પરમાત્મા, આ જે ચર્ચા છે એનું ડિટેલમાં વર્ણન છે એ વેદાંત સૂત્રમાં આપ્યું છે. તો ભગવાન આપણને બધાને વેદાંત સૂત્રમાં લઈ જાય છે હવે, બરાબર. અને વેદાંત સૂત્ર આપણા લોકો માટે વાંચવું બહુ અઘરું છે, કારણ કે એ સમજવું વેરી ડિફિકલ્ટ છે, બરાબર, કારણ કે ઇટ્સ અ કોડેડ લેંગ્વેજ છે. તો ભગવાને ભગવદ ગીતામાં જેટલું જરૂરી છે એટલું વેદાંત સૂત્રમાંથી, વેદોમાંથી લઈ આવીને ભગવદ ગીતામાં 700 શ્લોકની અંદર મૂકી દીધું છે. તો હવેના જે શ્લોકો આપણે થોડા ભણીશું એ બધા શ્લોક ક્યાંથી ભગવાન લાવ્યા છે? વેદાંત સૂત્રમાંથી. બને ભગવાન પોતે કહે છે 5મા શ્લોકમાં કે વિભિન્ન ઋષિઓએ આ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યનું ક્ષેત્ર એટલે કે શરીર અને કાર્યોના જ્ઞાતા એટલે કે આત્મા અને પરમાત્મા, શરીર એટલે કે જળ, આત્મા અને પરમાત્મા એટલે કે ચેતન, એટલે જળ અને ચેતન આ બંનેના જ્ઞાનનું વર્ણન વિભિન્ન ઋષિઓ વૈદિક ગ્રંથોમાં કર્યું. અને ખાસ કરીને બ્રહ્મસૂત્ર એટલે કે વેદાંત સૂત્રમાં આ કાર્ય અને કારણનો સર્વ ઉદ્દેશ્ય સાહિત્યમાં એ લોકોએ, ઋષિ મુનિઓએ લખ્યું છે. ભગવાન એકચ્યુઅલી રેફરન્સ આપે છે. ભગવાને જેની વાત મૂકી ને શરૂઆતમાં ક્ષેત્રજ્ઞ, કે હું પણ ક્ષેત્રજ્ઞ છું, આત્મા, એનો ભગવાન આ સંદર્ભ મૂકે છે. જો અહીંયા આ બધું તમને વાંચવા મળશે, જો તમારા લોકોએ ડિટેલમાં જાણવું હોય તો હજી તમને આ સંદર્ભ વેદાંત સૂત્રમાં અને વેદોમાં પ્રાપ્ત થાય. પણ આ જાણવા માટે વ્યક્તિની ચેતના, બરાબર, એ કયા લેવલ ઉપર સ્થિત છે એ બહુ જરૂરી છે. અને આ જાણીને ચેતના કયા લેવલ ઉપર જાય, બરાબર,
એ પણ વેદાંત સૂત્રમાં ઉલ્લેખ છે. તો સૌથી નીચેની જે ચેતના છે એને અન્નમય ચેતના કહેવાય. અન્નમય ચેતનામાં માણસો હોય એ લોકો આ વસ્તુ જાણી શકતા નથી, સમજી શકતા નથી. અન્નમય ચેતનામાં વ્યક્તિ હોય એ અન્નમાં જેને બ્રહ્મના દર્શન થાય, એટલે કે ખાવા સિવાય એને બીજા કોઈ વિચારો આવતા નથી. ખાવાનું મળી જાય એટલે કામ પૂરું. આજે પણ સમાજમાં એવા કેટલા બધા માણસો છે કે એને 24 કલાક એક જ વિચાર છે, ખાવાનું મળી જાય એટલે પૂરું. અને આપણા લોકોએ કોરોના કાળમાં આ જોયું છે. કોરોના કાળમાં જે ફૂડ પેકેટ્સ વેચતા હતા, તો ઘણી બધી જગ્યા આપણે એવું જોયું છે કે માણસોની ઝૂંપડીમાં ઘરમાં કેટલા બધા ફૂડ પેકેટ હોય તો પણ એ લોકો લઈને સ્ટોર કરી રાખતા. બરાબર, એવું નહોતા વિચારતા કે બીજાના ભાગનું પણ હોઈ શકે, બીજાને મળી જાય. બરાબર, કારણ કે અન્ન મળી જાય એટલે બસ. બરાબર, પછી વ્યસન કરો, નશો કરો. આજે પણ જો ઘણી બધી જગ્યાએ માણસોને ખાવાના ફાફા હોય છતાં આલ્કોહોલ, વ્યસન, જુગાર આ ચાલુ હોય. કારણ કે અન્ન મળી ગયા એટલે પૂરું. એનાથી એને બીજું કોઈ આગળ ચેતના છે જ નહીં. અને એ ચેતના કેવી છે? એકદમ પશુ સમાન છે. અને જો કોઈ વ્યક્તિ ધીમે ધીમે આગળ વધે તો એની ચેતના થોડીક ડેવલપ થાય, તો એ પ્રાણમય ચેતના એટલે કે રજોગુણમાં આવે. થોડું એજ્યુકેશન મળે, બરાબર, ભણતર મળે, તો એ હજી રજોગુણમાં જતું રહે. અને રજોગુણની અંદર એવું વિચારે કે ભાઈ આ તો ઠીક છે, ખાવાનું તો ઠીક છે, પણ એના સિવાયનું કપડા, સ્વરક્ષણ, થોડુંક બેંક બેલેન્સ હોય, બરાબર, થોડોક ગાડી બંગલા હોય તો કઈક મજા આવે. તો એ રજોગુણમાં જાય એવી ચેતનાને પ્રાણમય ચેતના કહેવાય. અને આવો વ્યક્તિ જયારે ભગવદ્ ગીતાના શરણે આવે, ભક્તોના સંગમાં આવે, બરાબર, અને ભગવદ્ ગીતા વાંચવાની શરૂઆત કરે તો એને ખ્યાલ આવે કે આ બેંક બેલેન્સ ને રૂપિયા પૈસા ને તો બધું બરાબર છે, પણ કંઈક જાણવું, આપણે દુઃખી શું કામ છીએ, આટલું બધું મળે. ઘણા બધા એમ કે પૈસા મળવાથી અને ટેકનોલોજી થી સુખી થઈ જવાય, તો અમેરિકા સુખી હોવું જોઈએ. બરાબર ને? અમેરિકા, લંડન, આ બધામાં જે ટેકનોલોજી આવી છે, ટેકનોલોજી જે ત્યાં આઉટડેટેડ થઈ છે આજે વાપરી રહ્યા છે આપણે લોકો. ચાઇના, જાપાન, બરાબર, ત્યાં જે ટેકનોલોજી એ લોકો વાપરીને ફેંકી દીધી, એ ટેકનોલોજી અત્યારે આપણે વાપરીને આપણને એમ થાય કે આપણે સુખી થઈ જશું. એ લોકોએ વાપરી લીધી ને એને કોઈ સુખ પ્રાપ્ત થયું નથી. અલગ અલગ નવા નવા રિસર્ચ સતત કરે. અને તમે ગૂગલ ઉપર સર્ચ કરો તો તમને ખબર પડશે કે અમેરિકામાં 65% પોપ્યુલેશન, કેટલી? 65% વસ્તી, 100 માંથી 65 વ્યક્તિઓ એ ડિપ્રેશનનો શિકાર છે. ડિપ્રેશનનો શિકાર છે, ચિંતા, તાણ અને ટેન્શનનો શિકાર છે. જો અમેરિકા એટલી બધી પ્રગતિ સાધી હોય, બીજા જે આવા વિકસિત દેશો એટલી બધી જો પ્રગતિ સાધી હોય, તો બધા સુખી થઈ જવા જોઈએ. તો કોઈને ડિપ્રેશન ના હોય, ચિંતા ના હોય, ઉપાધિ ના હોય, બરાબર, આટલી બધી આત્મહત્યાનું પ્રમાણ ના હોય, બરાબર, પણ છતાં એ છે. તો એમાં સુખ નથી. એટલે એ જયારે ભગવદ્ ગીતામાં અથવા કોઈ સંતો મહંતોના જયારે સંપર્કમાં આવે ત્યારે એને એમ થાય કે આ બધું પૈસા, ઘર, મિત્રો તો ઠીક છે, પણ હજી કઈક ખૂટે છે, કઈક જાણવું છે. એમ કરીને જાણવાની કોશિશ કરે તો એને ખબર પડે કે ભાઈ આપણે આ શરીર નથી, આપણે તો આત્મા છીએ. અને એ જે લેવલની ચેતના છે એને કહેવાય જ્ઞાનમય ચેતના. એનાથી ઉપર જયારે આગળ વાંચે, ભગવદ્ ગીતા વાંચે, પુરાણો વાંચે, ભાગવતમ વાંચે, તો એને ખ્યાલ આવે કે નહીં, હું તો ઠીક છે, શરીર નથી, આત્મા છું, પણ ભગવાનનું પણ એક સરસ અલગ આઈડેન્ટિટી છે. અને ભગવાન એક વ્યક્તિ છે અને મારો એની સાથેનો એક સંબંધ છે. અને આ જયારે ખબર પડે ત્યારે એ વ્યક્તિ વિજ્ઞાનમય ચેતનામાં આવે. અને જયારે વિજ્ઞાનમય ચેતનામાં આવે ને ભગવાનને જાણે, અને પછી એ પોતાનો સંબંધને સ્થાપિત કરવાની કોશિશ કરે. કઈ રીતના? મનમના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, જપ કરે, ભોગ લગાડે. આ કરતા કરતા એ અલ્ટિમેટલી આનંદમય ચેતનામાં આવે. જો આપણે લોકો સવારથી લઈને રાત સુધી એક જ વસ્તુની શોધમાં છીએ. શેની શોધમાં છીએ? આનંદની શોધમાં છીએ, સુખની શોધમાં. પણ આપણને મળતું નથી. પણ અહીંયા વેદાંત સૂત્રમાં એનો રસ્તો આપ્યો છે કે આપણે બધા મોટા ભાગે, તમે જો, તમે લોકો તો ભગવદ્ ગીતાના ક્લાસમાં આવ્યા, બરાબર, પણ તમે તમારી આજુબાજુમાં નજર કરો, માણસો ભગવદ્ ગીતા ખોલતું નથી, વાંચતું નથી, જોતું નથી, ભગવાનમાં શ્રદ્ધા પણ નથી. બરાબર, તો મોટા ભાગે માણસો કઈ ચેતનામાં છે? કાં તો અન્નમય અને કાં તો પ્રાણમય. આનાથી ઉપર નથી. કાં તો ખાવાનું મળી જાય એટલે ઘણું, અને કાં તો થોડું બેંક બેલેન્સ, રૂપિયા પૈસા અને મિત્ર હોય એટલે ઘણું. એટલે આ બે થી લગભગ 99.999% પોપ્યુલેશન આ બેમાં જ આવે છે. બરાબર, જે કોઈ ભગવદ્ ગીતાની નજીક આવે છે એ જ્ઞાનમય ચેતનામાં પહોંચે છે. અને પછી જો ભક્તોનો સંગ થાય
અને પ્રોપર ગુરુ શિષ્ય પરંપરામાં જ્ઞાન પ્રાપ્ત થાય તો વિજ્ઞાનમય ચેતના પ્રાપ્ત થાય. નહીતર બરાબર જો ગુરુ શિષ્ય પરંપરા વગર ભગવદ ગીતા વાંચવાની કોશિશ કરે અથવા તો ઘણી વખત નિરાકારમાં ખોવાઈ જાય તો ભગવાન કોણ છે ખબર જ ના પડે, વિજ્ઞાનમય ચેતનામાં ના પહોંચે. તો જ્ઞાનમય ચેતના સુધી પહોંચે ને ખાલી એવું જાણી લે કે હું શરીર નથી આત્મા છું, એ પણ પૂરતું નથી. હું શરીર નથી આત્મા છું પણ આત્માનો ગોલ શું છે એ જ ખબર ના પડે. બરાબર, તો એ પછી મુક્તિની કામના કરે, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટવાની કામના કરે અને એના માટે કેટલાય બધા ઉટપટાંગ કેટલા યોગો કરે અને ઘણું બધું કરે. બરાબર, પણ જયારે તમે પરંપરામાંથી જ્ઞાન પ્રાપ્ત કરો તો તમે વિજ્ઞાનમય ચેતનામાં આવો અને વિજ્ઞાનમય ચેતનામાં આવીને તમને ખ્યાલ આવે ભગવાન કોણ છે. અને જો વિજ્ઞાનમય ચેતનામાં આવી અને તમે ગુરુ મહારાજના આદેશનું તમે પાલન કરો તો અને માત્ર તો જ તમે આનંદમય ચેતનામાં આવો, જે ચેતનામાં નરસિંહ મહેતા, મીરાબાઈ આવા જે મહાન મહાન સંતો હતા એની જે ચેતના હતી કેવી ચેતના હતી? આનંદમય ચેતના. બાર કદાચ પ્રલય આવી જાય તો પણ એને કોઈ ફરક પડે નહીં, આનંદમય ચેતના છે. બાર આનંદ શોધવા જવાની જરૂર નથી. તો આ વાત થઈ અલગ અલગ લેવલની કોન્શિયસનેસની, ચેતનાની. બરાબર, અને આગળ ભગવાન આપણા શરીર વિશે કહે છે. કારણ કે અર્જુને પ્રશ્ન પૂછ્યો છે ભગવાન મારે ક્ષેત્ર વિશે જાણવું છે. બરાબર, ક્ષેત્ર એટલે ભગવાન તમે મને આ ક્ષેત્ર શરીર વિશે જાણો, બરાબર મને જણાવો. તો ભગવાને પેલા તો શરીરની અંદર જઈને ચેતના વિશે સમજાવ્યું આપણને કે ભાઈ જો આ લેવલની ચેતના છે. હવે ભગવાન શરીર શેનું બનેલું છે ને એ તમને મને સમજાવી રહ્યા છે. 13મા અધ્યાયનો 6ઠો અને 7મો શ્લોક. એમાં ભગવાન કહે છે કે અર્જુન 5 મહાભૂત, કયા કયા 5 મહાભૂત છે બોલો? કયા છે 5 મહાભૂત? નામ બોલો. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આકાશ, આ છે 5 મહાભૂત. એમાંથી આપણું શરીર બનેલું છે. 5 મહાભૂતની બહાર આ જગતમાં કોઈ વસ્તુ છે નહીં. આની ચર્ચા આપણે 7મા અધ્યાયમાં જયારે ભગવાનની શક્તિ વિશે આપણે ચર્ચા કરતા હતા ત્યારે પણ મેં તમને લોકોને સમજાવ્યું હતું, તમને યાદ હશે. બરાબર, કે 5 મહાભૂતની બહાર આ જગતમાં કાંઈ છે નહીં, નથી, કાંઈ પણ નથી. તો આ શરીર પણ શેનું બનેલું છે? પંચ મહાભૂત. તો પહેલી વસ્તુ 5 મહાભૂત. બીજું, આ શ્લોક છે ને આ એક શ્લોક ઉપર આખી બુકોની બુકો લખાયેલી છે. હા, 6ઠ્ઠો અને 7મા 2 શ્લોક ઉપર બુકોની બુક્સો લખાયેલી છે. 6ઠ્ઠા અને 7મા શ્લોક ઉપર કેટલા બધા કહેવાતા જ્ઞાની લોકો બરાબર અંદર ડૂબકી મારી રહ્યા છે, ફંફોડી રહ્યા છે. કારણ કે આ શ્લોક છે સાંખ્ય યોગનો શ્લોક છે, પ્યોર જ્ઞાન યોગનો શ્લોક છે. બરાબર, એટલે કેટલાય બધા આ શ્લોકની અંદર ખૂબ રિસર્ચ કરી રહ્યા છે. બરાબર, પણ અલ્ટિમેટલી ભટકી જાય છે. શું કામ ભટકી જાય છે એની આપણે ચર્ચા કરીશું. તો શરીર શેનું બનેલું છે? 5 મહાભૂત. બીજું તો કે આની અંદર મિથ્યા અહંકાર પણ છે. શરીર જ્યારે બન્યું ને ત્યારે જ આપણને એક ઇનબિલ્ટ એક ક્વોલિટી આપી, એનું નામ છે મિથ્યા અહંકાર. આપણને આપ્યો. બરાબર, કારણ કે આ જે શરીર જે આપણને મળ્યું ને એ અહંકારનું પ્રતીક છે. કારણ કે આપણે પૂર્વ જન્મમાં ભોગવવાની કઈ ને કઈ કામના કરી, કઈ ને કઈ ઈચ્છા કરી. બરાબર, એ જ આપણો અહંકાર છે કે હું ભોગવી લઈશ, હું. આને કહેવાય મિથ્યા અહંકાર. અને આ મિથ્યા અહંકારના કારણે આપણને નવું શરીર પ્રાપ્ત થાય. એટલે નવું શરીર મળે એ ભેગું એક ઇનબિલ્ટ ક્વોલિટી આપણને મળે. શું? મિથ્યા અહંકાર. હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું પુરુષ છું, હું બહુ બુદ્ધિશાળી છું, હું બહુ શક્તિશાળી છું. આ આપણને ઇનબિલ્ટ ક્વોલિટી મળે. પણ શાસ્ત્રના શરણે જઈએ તો આપણા મિથ્યા અહંકારને સાચા અહંકારમાં કન્વર્ટ કરી શકાય. અને આ જ અલ્ટિમેટલી ભક્તિ છે. મિથ્યા અહંકારને તમે સાચા અહંકારમાં કન્વર્ટ કરો. મિથ્યા અહંકાર એટલે શું? તો કે ભાઈ હું ડોક્ટર છું, હું ખૂબ ધની છું, હું બહુ બુદ્ધિશાળી છું. સાચો અહંકાર એટલે શું? તો કે હું તો દાસ છું. કોનો દાસ છું? હું તો કૃષ્ણનો દાસ છું, હું તો સેવક છું, હું તો એના દાસના દાસનો પણ હું તો દાસ છું. આને કહેવાય સાચો અહંકાર. બસ આ કન્વર્ટ કરવું એ જ અલ્ટિમેટલી ભગવદ ગીતાનો સાર છે. બરાબર, કે કૃષ્ણના શરણે જતું રહેવું. આજ ભગવદ ગીતાનો સાર છે. એટલે મિથ્યા અહંકાર કોઈ એમ કે ઘણા બધા કહેવાતા કથાકારો સ્ટેજ ઉપર બેઠા બેઠા બરાબર ત્યાં બોલતા હોય કે આપણે અહંકારથી મુક્ત થવું જોઈએ. શક્ય જ નથી. તમે કોઈ દિવસ અહંકારથી મુક્ત થઈ શકતા નથી. કારણ કે અહંકાર તમારી ઇનબિલ્ટ ક્વોલિટી છે.
જ્યારે તમે શરીર પ્રાપ્ત કર્યું ને ત્યારે જ એ અહંકારનું એમાં મિશ્રણ થયું. પણ તમારે હવે એ ધ્યાન રાખવાનું છે કે એ મિથ્યા અહંકાર છે એને સાચા અહંકારમાં કન્વર્ટ કરવું. ઓકે, એટલે આ થઈ ગયું મિથ્યા અહંકાર. પછી આની અંદર આપણને બુદ્ધિ આપી. 5 મહાભૂત, મિથ્યા અહંકાર અને બુદ્ધિ. બુદ્ધિથી તો આપણે લોકો સારા સારનો વિવેક કરી શકીએ, શું સારું શું ખરાબ. અને એની અંદર અવ્યક્ત નામનું તત્વ. જ્યારે તમે લોકો લેવલ 2 માં આવશો અને લેવલ 2 માં આપણે લોકો જ્યારે 14મા અધ્યાયની અંદર સૃષ્ટિના સર્જનની વાત કરીશું, બરાબર. સૃષ્ટિનું સર્જન છે એ 14.3 એ શ્લોકની અંદર. ત્યારે તમને ખબર પડશે કે ભગવાન શ્રી કૃષ્ણની જે શક્તિ છે એમાં યોગ માયા શક્તિ, મહામાયા શક્તિ, કાલ શક્તિ, પરા એટલે કે જીવ શક્તિ. તો આ બધી શક્તિઓમાંથી કેવી રીતના આગળ જતા સૃષ્ટિનું સર્જન થાય, અને જે સૃષ્ટિનું સર્જન થાય ભગવાનની જે મહામાયા શક્તિ છે એનો જ એક ભાગ છે, એનું નામ છે પ્રધાન. પ્રધાન એ પ્રધાન એવી અવસ્થા છે કે જેમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણ એ ત્રણેય એક જ સરખી માત્રામાં છે. 33.33% સત્વગુણ, 33.33% રજોગુણ, 33.33% તમોગુણ. આ પ્રધાન. અને આ પ્રધાન ઉપર જ્યારે મહાવિષ્ણુજી દ્રષ્ટિપાત કરે છે રમાદેવી ઉપર, અને એ દ્રષ્ટિપાતના કારણે જ્યારે આ પ્રધાનમાં ખળભળાટ થાય અને આગળ મહત તત્વ બને, અને મહત તત્વની અંદર કાલ ઉમેરાય. મહત તત્વ અને કાલ આ બેનું કોમ્બિનેશન થાય, સૌ પ્રથમ કાંઈ ઉત્પન્ન થાય એનું નામ અહંકાર. અહંકારનું સત્વગુણ સાથે કોમ્બિનેશન થાય ત્યારે મન ઉત્પન્ન થાય. અહંકારનું રજોગુણ કોમ્બિનેશન થાય તો બુદ્ધિ ઉત્પન્ન થાય. અને અહંકારનું તમોગુણ સાથે જ્યારે કોમ્બિનેશન થાય ત્યારે પંચ મહાભૂતની ઉત્પત્તિ થાય. તો આ રીતના સૃષ્ટિનું સર્જન થાય. એમાં આ જે અવ્યક્ત અવસ્થા છે એ એકદમ શરૂઆતની અવસ્થા છે કે એના વગર આપણે આ જગતમાં આવી ના શકીએ. એટલે આપણને શરીર મળે તેની સાથે કયા કયા ઘટકો જવાબદાર છે અને કયા કયા ઘટકોનું આ શરીર બનેલું છે. તો 5 મહાભૂત, મિથ્યા અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત એટલે સત્વગુણ, રજોગુણ, તમોગુણની બેલેન્સ અવસ્થા શરૂઆતની. પછી આપણી 10 ઇન્દ્રિયો. આપણે 10 ઇન્દ્રિયો છે આપણા શરીરમાં, બરાબર. એમાં 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય. 5 જ્ઞાનેન્દ્રિય કઈ કઈ? તો કે આંખ, નાક, કાન અને જીભ. આ 4 થઈ ગઈ. અને એના સિવાયની ત્વચા. આપણે ગઈકાલે પણ વાત કરી હતી, 5 ઇન્દ્રિયો આપણે માળા કરતા હોય ત્યારે એમાં લગાવવાની કોશિશ કરીએ છીએ, જેના કારણે મન એની મેળે લાગે છે. તો આ 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, એમાં જીભ, હાથ, પગ, મળદ્વાર અને જનેન્દ્રિય, ગુદા અને ઉપસ્થ. તો આ કર્મેન્દ્રિય. એના સિવાયનું મન. 5 ઇન્દ્રિયોના વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. આ જે 5 ઇન્દ્રિયો મેં તમને કહી એના વિષયો છે. ધારો કે આંખનો વિષય છે રૂપ, જોવું, બરાબર. શબ્દ, સ્પર્શ. આ જે ત્વચાનો વિષય છે સ્પર્શ, શબ્દ, સ્પર્શ, રૂપ, બરાબર. રસ, જીહવાનો રસ, અને ગંધ નાકનો, શબ્દ કાનનો, બરાબર. તો આવી રીતના 5 ઇન્દ્રિયોના અલગ અલગ વિષયો છે. અને આગળ ભગવાન કહે છે કે ઈચ્છા, દ્વેષ, સુખ અને દુઃખ. આ જે 4 વસ્તુઓ જે છે, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, અને એના સિવાય 2 બીજા, બરાબર, ચેતના અને ધૈર્ય. તો આ બધા જે છે સંક્ષેપમાં કાર્યના ક્ષેત્ર અને એમની આંતરક્રિયાઓ કહેવાય. ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ અને સંઘાત, ચેતના અને ધૈર્ય. આ બધાનું જે કોમ્બિનેશન છે, બરાબર, આના દ્વારા આપણું શરીર મળે છે. હવે જે લોકો વેદાંતીઓ હોય એ લોકો, તમે આનો સરવાળો મારો તો 5 મહાભૂત, બરાબર, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 ઇન્દ્રિયના વિષયો એટલે આ 20 થયા. પછી મન, બુદ્ધિ, અહંકાર અને અવ્યક્ત, આમ કરીને 24 તત્વો થયા. હવે આ લોકો વેદાંતી એવા 24 તત્વોમાં ખૂબ રિસર્ચ કરે, બરાબર, પણ અલ્ટિમેટલી જે મળવું જોઈએ એ જ્ઞાન પ્રાપ્ત ન થાય. શું કામ? તો કે આની અંદર એક તત્વ ઘટે છે ને એનું નામ પરમાત્મા, અને એ ભગવાને આગળ જ કહી દીધું. આ 24 તત્વ અને 25મું તત્વ પરમાત્મા જ્યારે આમાં ઉમેરાય ત્યારે અને માત્ર ત્યારે જ આ સૃષ્ટિનું સર્જન થાય ને આપણા બધાનું સર્જન થાય. બરાબર. થોડુંક તમને અઘરું લાગતું હશે આ બધું સમજવું, પણ અધ્યાય મેં તમને કહ્યું એમ બીજા અધ્યાય કરતા થોડોક અલગ અધ્યાય છે. હવે તમે જુઓ કે આપણે એ જોયું કે શરીર, મન, બરાબર, જેનું આપણે શરીર બનેલું છે એ બધી આપણે ચર્ચા કરી. તો આપણે લોકો શરીર માટે ઘણું બધું કરીએ છીએ ને. આપણે લોકો જીમમાં જઈએ,
આપણે સ્નાન કરીએ, બરાબર, બ્રશ કરીએ, કપડાં પહેરીએ, શેના માટે? શરીર માટે. આપણે મન માટે પણ ઘણું બધું કરીએ છીએ. કરીએ ને? શું કરીએ મન માટે? મૂવી, બરાબર, ગેમ, બરાબર, થિયેટરમાં આપણે જઈએ, પછી આપણે આપણા જે સખીઓ મતલબ જે ફ્રેન્ડ્સ ને મળવા જઈએ, ગોષ્ઠીઓ કરીએ. શેના માટે? મન, મજા આવે એના માટે. પણ શું આપણે આત્મા માટે કઈ કરીએ છીએ? કારણ કે એ પણ આની અંદર છે, પણ એના માટે આપણે કઈ કરતા નથી. બરાબર, આ બહુ મહત્વની વસ્તુ છે. તો 5 ગોળા તમે જુઓ, આગળ છે 5 ઇન્દ્રિય છે, અહીંયા વચ્ચે છે મન છે, અને આને જે ચલાવનારો છે કોણ છે? સારથી છે, બુદ્ધિ છે, અને પાછળ આત્મા બેઠો છે. પ્રોબ્લેમ એ થયો કે અત્યારે આત્માની વાત કરીએ તો કોઈ એમ કે ભાઈ કેવી વાતો કરો છો, વેદ્યા થઈ ગયા છો શું? જે વસ્તુ દેખાતી નથી એની તમે ચર્ચા કરો છો. એટલે કોઈ સ્કૂલ કોલેજોમાં પણ આત્મા વિશેનું જ્ઞાન આપતા નથી. બરાબર, હકીકતે અલ્ટિમેટલી જ્ઞાનની વ્યાખ્યા જે છે કે આત્મા ને પરમાત્મા વિશે જાણવું એ તો જ્ઞાન છે, પણ એ લોકો આપતા નથી. એટલે આત્મા વિશેનું જ્ઞાન ના હોવાના કારણે આપણે આત્મા સાથે કેવા થયા છે? ડિસ્કનેક્ટ. બરાબર, તો અત્યારે આપણું જે સંચાલન ચાલે છે ક્યાંથી ચાલે છે? તો કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોથી. ઇન્દ્રિયો છે કઈ પણ ઈચ્છા કરે છે, બરાબર, અને મન છે એ વિચારે છે, અને બુદ્ધિ છે એ ઈચ્છા પૂરી કરવા માટેના બધા પ્રયોજનો કરે છે. બરાબર, ધારો કે એક સિમ્પલ વસ્તુ કહું કે ભાઈ 5 ઇન્દ્રિયોમાં એક ઇન્દ્રિય જીભ છે. એ જીભ અડધી રાત્રે એવું વિચારે 12 વાગે મારે મંચુરિયન ખાવું છે. બરાબર, તો મન પણ કે ના ના બરાબર છે ભાઈ, મંચુરિયન ખવાય બહુ મજા આવે, કારણ કે મનને તો આવું બધું ગમે જ છે. તો બુદ્ધિ શું કરશે કે હા બરાબર છે, બરાબર ને, ક્યાં મંચુરિયન રાત્રે 12 વાગે મળે એનું એડ્રેસ હું આપીશ. આ વ્યવસ્થા કોણ કરે? બુદ્ધિ લગાડે. ક્યાં રેસ્ટોરન્ટ ખુલ્લું હશે, નહીં ખુલ્લું હોય, ક્યાં સારું મળશે, કોનો ટેસ્ટ સારો, આ કોણ કરે? બુદ્ધિ. આવું શું કામ કર્યું બુદ્ધિએ? તો કે એનું આત્મા સાથેનું કનેક્શન નથી. અને બીજું, બુદ્ધિ છે ભગવાનમાં લાગેલી નથી. બુદ્ધિ 2 પ્રકારની, ભૌતિક અને આધ્યાત્મિક. આપણી બધાની બુદ્ધિ કેવી છે? ભૌતિક. પણ જ્યારે એ બુદ્ધિ ભગવદ્ ગીતામાં લગાડીશું તો બુદ્ધિ કેવી થશે? આધ્યાત્મિક. આધ્યાત્મિક બુદ્ધિ થશે એટલે એ બુદ્ધિનો જે કોન્ટેક્ટ છે એ વિસરાઈ ગયેલો કોન્ટેક્ટ આત્મા સાથે થશે. જેવો આત્મા સાથે બુદ્ધિનો કોન્ટેક્ટ થાય ત્યારે હવે અડધી રાત્રે, આમાં જે લોકો ભક્ત બની ગયા છે, જે લોકો 16 માળા કરવા માંડ્યા છે, ઘણા સમયથી આ સેશનમાં જોડાય છે, એ લોકોને હવે અનુભવ થતો હશે કે હવે અડધી રાત્રે જીભ આવી કોઈ ઈચ્છા કરે, બરાબર, કે ચાલો અડધી રાત્રે ગાંઠિયા ખાવા જવા છે, મંચુરિયન ખાવું છે, કાઠિયાવાડમાં અમારે ગાંઠિયા ફેમસ છે, બરાબર, તો મન ઈચ્છા કરે કે ના મજા આવશે, અને જેવો બુદ્ધિ વ્યવસ્થા કરવાની કોશિશ કરશે ને ત્યાં અંદરથી અવાજ આવશે, ઓ ભાઈ ઓ અત્યારે રાત્રે 12 વાગે ના હોય, સવાર મંગલા આરતીમાં ઉઠવાનું જ આપણે. રાત્રે 12 વાગે 1 વાગે ખાઈશું મંગલા આરતીમાં કેમ ઉઠીશું? આ કોણ બોલે છે? આ ક્યાં કનેક્શન થયું? પેલા તો આવો જવાબ નહોતો મળતો આપણને. પેલા તો રાત્રે 2 વાગે ખાતા હતા, 10 વાગે ઉઠતા હતા, કોઈ અંદરથી કહેતું નહોતું. આ કોણ અંદરથી જવાબ આપે છે? આ કનેક્શન થયું કોની સાથે? હવે આત્મા સાથે. અને જેવું આત્મા સાથે કનેક્શન થયું એમ આગળના 5 ઘોડા, મન અને બુદ્ધિ એ બધા ક્યાં ચાલશે? સીધી લાઈનમાં ચાલશે. કઈ બાજુ? ભગવાન તરફ. અત્યાર સુધી ઘોડા છૂટા મૂકી દીધા છે આપણે બધાએ. જે ખાવું હોય તે ખાવ, બરાબર, અને જે બોલવું હોય તે બોલો, જે સાંભળવું હોય તે સાંભળો, જે જોવું હોય તે જોવો, કોઈ નિયંત્રણ નથી. બરાબર, મનને જે વિચારવું હોય મન વિચારે, અને બુદ્ધિને જે મજા આવે એવું આપણે મોબાઈલમાં સર્ચ કરાવે, સારું ને ખરાબ ને બધું, અને એ આંખ જોવે. પણ જ્યારે એ બુદ્ધિનો કોન્ટેક્ટ આત્મા સાથે થયો તો આત્મા અંદરથી ના પાડે, આ ખરાબ છે, આ ના કરવું જોઈએ, આ કરવું જોઈએ. અને ત્યારે રેફરન્સ પણ આપે કે જો આ જગ્યાએ ભાગવતમમાં લખ્યું છે 4 નિયમોનું પાલન, આ કરવું જોઈએ, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય અંદરથી આપણને સમજાવે. આ આપણો કોન્ટેક્ટ થાય ક્યારે? જ્યારે આપણે આ 24 તત્વોને સમજી અને 25મા તત્વ તરફ આગળ વધીએ ત્યારે. ઓકે, એટલે મૂળ મુદ્દો શું છે કે આપણે શરીર માટે બહુ બધું કરીએ છીએ પણ આત્મા માટે કઈ કરતા નથી એટલે ફસાઈ જઈએ છીએ. ધારો કે એક રાજા છે, સરસ મજાનું પાંજરું લાવ્યા સોનાનું, અને એમાં સરસ મજાનો એમાં મૂકી દીધો પેરોટ, પોપટ, બરાબર. હવે આજુબાજુમાં સરસ મજાના પાણીના ફુવારા, પોપટને ખાવા માટેની વસ્તુ છે એ લાવીને બરાબર બાજુમાં બહાર મૂકી દીધી, સરસ સુગંધ આવે એની, બરાબર, બીજા બધા કહેવાય કે સેન્ટ ને એવું બધું છાટ્યું, પવન આવે એવી જગ્યાએ રાખ્યું, બધું બરાબર. તો પોપટ અંદર બેઠો છે
વસ્તુ અંદર કઈ મૂકી નથી તો પોપટ થોડાક દિવસમાં મરી ગયો. બરાબર, શું કામ? તો કે પોપટને ખાવાનું કઈ આપ્યું નહીં. પિંજરા માટે તો બધું કર્યું, સોનાનું પિંજરું, આજુબાજુમાં મ્યુઝિક વાગે છે, બરાબર, સરસ મજાના ફુવારા, આ બધું. પણ પોપટ, અંદર જે પોપટ હતો ને એને ખાવાનું ના આપ્યું એટલે મરી ગયો. એમ આપણને બધાને મનુષ્ય શરીર મળ્યું છે. પ્રહલાદ મહારાજ શ્રીમદ ભાગવતમ સ્કંદ 5માં હિરણ્યકશિપુ સાથે એમના પિતા સાથેની ચર્ચાઓ કહે છે કે દુર્લભમ માનુષમ દેહમ. બરાબર, આ જગતમાં મેં આની પહેલા પણ તમને કહ્યું હતું કે બે વસ્તુ બહુ જ દુર્લભ છે, જેનું વર્ણન વેદો, ઉપનિષદો અને વેદોના અલ્ટિમેટ સાર ભાગવતજીમાંનું વર્ણન છે. કે પેલું તો પ્રહલાદ મહારાજ જે કહે છે દુર્લભમ માનુષમ દેહમ, કે મનુષ્ય દેહ છે દુર્લભ છે. મનુષ્ય દેહ કેવો છે? દુર્લભ, રેરેસ્ટ છે. ઉપનિષદોમાં ત્યાં સુધી વર્ણન આવે છે કે અગાધ સમુદ્ર હોય, મોટો સમુદ્ર, અને એની અંદર તમે એક બાજુએ સમુદ્રમાં એક લાકડું તરતું મૂકો, એ લાકડામાં આટલો હોલ કરી દો, આટલો લાકડાને તરતું મૂકી દો, અને એ જ સમુદ્રમાં બીજી સાઈડમાં તમે એક હંસને તરતું મૂકો, બરાબર, તો એ હંસ, આખો એક સમુદ્ર છે વિશાળ, એક બાજુ લાકડું ને બીજી બાજુ હંસ, તો એ હંસ એ તરતો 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 લાકડાને શોધી લે, અને લાકડાને શોધી અને એ જે કાણું છે એમાં પોતાનું ડોક પોરવી દે. આવી શક્યતા કેટલી? કેટલી? બહુ ઓછી. આટલા મોટા સમુદ્રમાં ક્યાં એને લાકડું મળશે? મળી ગયા પછી પણ હંસ એ લાકડાના જે હોલ છે એમાં પોતાની ડોક પોરવે. આવી શક્યતા કેટલી? નહીવત. બરાબર, આના કરતા પણ ઓછી શક્યતા છે બીજી વખત મનુષ્ય દેહ મળવાની. એટલે પ્રહલાદ મહારાજ એમ કે છે દુર્લભમ માનુષમ દેહમ, સૌથી દુર્લભ છે. તમને મને આજે મનુષ્ય દેહ મળ્યો છે, દુર્લભ છે. ખાલી પૈસા કમાવા માટે નથી, ભોગો ભોગવવા માટે નથી, મોજ કરવા માટે આ મનુષ્ય શરીર નથી મળ્યું. કારણ કે તમે જે મોજ કરવાની વાત કરો છો એ બધું જ બીજી બધી યોનિઓમાં છે. આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, મૂળ 4 વસ્તુ પાછળ આપણે ભાગીએ છીએ. સારી સારી વસ્તુ ખાવાની, જીભને ભાવે એવો ટેસ્ટ, સુવાનું, બરાબર, ભયથી રક્ષણ કરવા માટે ગાડી બંગલા બનાવીએ તો કૂતરા પોતાની બખોલું બનાવે જ છે, સાપે પોતાના દર બનાવે છે, કીડી પોતાના દર બનાવે છે, અને છેલ્લે મૈથુન, શરીર સુખ. શરીર સુખ શેરીના કૂતરાય મળે છે ને તમારા જે કિચનની નાલીમાં રહેલા કોકરોચની પણ સંતતિઓ એક પછી એક ચાલે છે, એને વંશ વારસા ચાલે છે. તો આ 4 વસ્તુ તમને કોઈ પણ યોનિમાં પ્રાપ્ત થાય, પણ એકેય યોનિમાં ના પ્રાપ્ત થાય એવું એક જ મનુષ્ય શરીરમાં પ્રાપ્ત થાય. એ આપણે પ્રહલાદ મહારાજ સમજાવે છે કે એ ભક્તિ છે કે જે બીજા એક પણ શરીરમાં પ્રાપ્ત ના થાય. હું તમને એવું કહું કે દેવતાની યોનિમાં પણ તમને ના પ્રાપ્ત થાય. તમે ઇન્દ્ર બની જાઓ તો પણ તમને ભક્તિ પ્રાપ્ત ના થાય. આનો ઉલ્લેખ પણ ભાગવતજીમાં છે. ભાગવતની શરૂઆત થઈ, પરીક્ષિત મહારાજ જયારે સુખદેવજીના શરણે ગયા, બરાબર, તો દેવતાઓ બધા આવ્યા. અને તમે વિચાર કરો કે ભાગવત કથાનું મહત્વ કેટલું હશે, કે જે અમૃત માટે દેવતાઓ લડ્યા, દેવતા અને દૈત્યોનું યુદ્ધ થયું, મહાકાય મહાભીષણ યુદ્ધ થયું બંનેનું, અને એના દ્વારા એ લોકોએ અમૃત મેળવ્યું. અને તમને ખબર છે કે જયારે પરીક્ષિત મહારાજ સુખદેવજીની સામે બેઠા ને સુખદેવજી જયારે કથા કરવાનું ચાલુ કર્યું ને, તો ઇન્દ્ર આદિ દેવતાઓ બધા આવી અને પરીક્ષિત મહારાજને કહે છે કે આ અમૃતનો ઘડો તમારો, બરાબર, આ અમૃત તમારું, બરાબર, પણ અમને અહીંયા આ કથા સાંભળવા માટેની પરમિશન દેવડાવો સુખદેવજી પાસે, અમારે કથા સાંભળવી છે, બરાબર, આ અમૃત તમે લઈ લો, તમારું મૃત્યુ નહીં થાય. ત્યારે સુખદેવજી ના પાડે છે. આનો આ જે કથાનો મતલબ એ છે કે સ્વર્ગમાં પણ ભાગવત કથા થતી નથી, ભગવદ ગીતાના ક્લાસ થતા નથી. તો જ એ લોકો આવ્યા ને પરીક્ષિત મહારાજને અમૃત દેવા, કથાની બદલામાં અમૃત. વિચાર તો કરો, ભાગવત સાંભળવા દો તો અમે અમારું તમને અમૃત દેવા માટે તૈયાર છીએ, બરાબર. તો એ અમૃત આપણને ફ્રીમાં પ્રાપ્ત થાય છે રોજ સવારમાં, બરાબર. તો ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક સાંભળવું જોઈએ, બરાબર. તો આ પાંજરામાં પોપટ થી આપણે સમજી શકીએ કે આપણે પોપટ માટે કરવાનું. પોપટ એટલે કોણ છે? અંદર બેઠેલો આત્મા. આત્માને ખોરાક આપણે આપવો પડશે, અને એ આત્માનો ખોરાક છે ભગવાનનું નામ. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ. તમે કોઈ પણ શાસ્ત્ર ઉપાડી લો, કોઈ પણ પુરાણ, રામાયણ, રામચરિત માનસ, બધું લઈ લો, અલ્ટિમેટલી સાર એક જ છે. શું? ભગવાનના શરણે જવું. રામચંદ્રજી ત્યાં સુધી એમ કહે છે
કે રાવણ જો એક વખત આવીને મને એમ કે હે પ્રભુ મારી ભૂલ થઈ ગઈ, હું તો તમારો અંશ છું અને હું તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણોમાં છું, ભૂલો કરવાનો મારો સ્વભાવ છે, બરાબર, પણ મને ક્ષમા કરો અને હું તમારો છું અને પ્રભુ તમે મારા છો. રામચંદ્રજીનો સંવાદ છે, બરાબર, પ્રભુ તમે મારા છો. અને રામચંદ્રજી એમ કે છે કોઈ આવું જો એક વખત કહી દે ને તો એના બધા જ પાપને નાશ કરવા માટે હું બંધાયેલો છું, આ મારું વ્રત છે, બરાબર. રામચંદ્રજી કહે છે તો આત્માનો ખોરાક છે એ શું છે? જપ, બરાબર. અને આગળ ભગવાન કહે છે 8 થી લઈને 12 શ્લોક, એમાં જ્ઞાનની વ્યાખ્યા. અર્જુનનો પ્રશ્ન, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો ભગવાને જવાબ આપ્યો, બરાબર. હવે અર્જુનનો જે ત્રીજો પ્રશ્ન હતો, ભગવાન મારે જ્ઞાન વિશે જાણવું છે, તો ભગવાન 8 થી લઈને જે 12 શ્લોક છે એમાં જ્ઞાન વિશે જણાવે છે. જ્ઞાન કોને કહેવાય? કોઈ વ્યક્તિ જ્ઞાની બને તો એની અંદર પહેલી ક્વોલિટી કઈ આવવી જોઈએ? તો ભગવાન કહે છે વિનમ્રતા. પહેલું શું આવવું જોઈએ? વ્યક્તિ વિનમ્ર થવું જોઈએ. ત્યારે આજનું એજ્યુકેશન ઊંધું છે. જેમ વધારે જ્ઞાન મળે એમ વ્યક્તિ કેવો થઈ જાય? ઉદ્ધત થઈ જાય, બીજાનું અપમાન કરતો થઈ જાય, પોતો ઘમંડી થઈ જાય, મને જ બધું આવડે છે. એટલે ભગવાન કહે છે કે જ્ઞાન નથી. વ્યક્તિને જ્ઞાન મળે તો એ વ્યક્તિ વિનમ્ર થવો જોઈએ, બરાબર. કારણ કે જ્ઞાનનું પહેલી ક્વોલિટી છે વિનમ્રતા. બીજું દંભ વિહીનતા, દેખાડો કરવાનું બંધ કરી દે. જે વ્યક્તિ ખરેખર જ્ઞાની હોય એ વ્યક્તિ દેખાડો કરે નહીં, દંભ ના કરે. પણ આજકાલ તમે જોવો તો દંભ સિવાય કઈ જોવા નથી મળતું. જે વ્યક્તિને બુદ્ધિ નથી એ બહુ મોટા બુદ્ધિશાળી હોય એવી રીતના મોટિવેશનલ સ્પીકર બનીને બેઠા છે, જ્ઞાન આપી રહ્યા છે આપણને, બરાબર. જે વ્યક્તિને પોતાને કઈ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય ખ્યાલ નથી એ બીજાને સાચા રસ્તે દોરવા માટેના પ્રવચનો આપી રહ્યા છે, બરાબર. જે વ્યક્તિ પોતે ધની નથી એ પોતે ધનવાન હોવાનો દંભ કરી રહ્યા છે, બરાબર. બધી જ જગ્યાએ દંભ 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 દેખાડો. એટલે દંભ ક્યાં હોય? કે જ્યાં અજ્ઞાન હોય. ત્રીજું અહિંસા, પોતાના જીભના ટેસ્ટ માટે નાના અબોલ જીવનું હત્યા કરવી એને કહેવાય હિંસા. ખરેખર કોઈ જ્ઞાની વ્યક્તિ હોય તો કોઈ પણ જીવની એ હિંસા કરે નહીં. બહુ જ ક્લિયર છે. અને બીજું, બરાબર, ગુરુ મહારાજ શીલ પ્રભુપાદજી સમજાવે છે કે હિંસા એને પણ કહેવાય કે તમને કૃષ્ણ મળી ગયા, તમને ખબર પડી ગઈ કે કૃષ્ણ એ જ ભગવાન છે અને મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય કૃષ્ણ છે, ને જો તમે બીજાને ના કહો ને તો એ પણ હિંસા છે. કારણ કે તમને ખબર હતી કે ભગવાન કૃષ્ણ છે અને એના શરણે જવાથી જીવનો ઉદ્ધાર થાય, છતાં તમે બીજા જીવને પ્રવચન ના આપો, પ્રચાર ના કરો તો હિંસા છે. ઘણા બધા ભક્તો છે, બરાબર, જે રોજ પ્રચાર કરવા જાય છે. અમારા સૌથી વરિષ્ઠ ભક્ત આ બેચમાં રમેશ પટેલ પ્રભુ છે, બરાબર. આખા અઠવાડિયામાં જેટલો પણ પ્રભુને સમય મળે બુક્સ લઈને નીકળી જાય, હાથમાં બુક્સ લઈ ખંભે ઠેલો લઈને પ્રભુ નીકળી જાય, બરાબર. રસ્તામાં, બજારમાં, 4 રસ્તાઓ ઉપર જ્યારે સમય મળે ગૌશાળામાં જતા રહીએ, ગૌશાળામાં ગાયોની સેવા કરવા માંડે, જ્યારે પણ સમય મળે કોઈ ભક્તો મળે ભક્તોની સેવા કરવા માંડે, સતત પ્રચાર કાર્યમાં વ્યસ્ત. આને સાચું વાનપ્રસ્થ કહેવાય, બરાબર. વૃદ્ધાવસ્થામાં ખરેખર શું કરો આપણે શીખવું જોઈએ. આજે વરિષ્ઠ ભક્તો આપણી વચ્ચે છે અને જે ખરેખર પોતાની વૃદ્ધાવસ્થાને જીવી રહ્યા છે, આ જીવન આપણે જીવવાનું છે. આનો ઉલ્લેખ શાસ્ત્રમાં છે અને આ કરવાથી જ મૃત્યુ સમયે કૃષ્ણ યાદ આવશે, બરાબર. તો હિંસા. એના પછી આવે સહિષ્ણુતા. સહિષ્ણુતા એટલે સહન શક્તિ. જેને જ્ઞાન હોય એ વ્યક્તિ સહનશીલ હોય. આજકાલ માણસોમાં સહનશીલતા બિલકુલ નથી, બરાબર. માણસો કોઈનું સાંભળવા માટે તૈયાર નથી. ઘરમાં પણ જો કેટલો બધો ક્લેશ ચાલી રહ્યો છે બધા ઘરમાં, કારણ કે સહિષ્ણુતા નથી. બીજું સરળ હોય. જે લોકો ખરેખર જ્ઞાની હોય કેવા હોય? સરળ હોય, કોમ્પ્લિકેટેડ ના હોય. પછી જ્ઞાનની વ્યાખ્યામાં સૌથી મહત્વનું ભગવાન કહે છે સદગુરુનો આશ્રય. કોઈ વ્યક્તિ જ્ઞાની છે, બરાબર, કોઈ વ્યક્તિ પોતાની જાતને એમ કે કોઈ મોટો જ્ઞાની છું, તેનો પ્રશ્ન પૂછો તમે સદગુરુનો આશ્રય લીધો છે? તમે તમારા ગુરુ મહારાજની પાસે દીક્ષા લીધી છે? બરાબર. અને બીજું એ પૂછવાનું તમારા ગુરુ મહારાજ કઈ પરંપરામાં આવે છે? કારણ કે ગુરુની વ્યાખ્યા આપણે આગળ ભણી ગયા છીએ. ગુરુની વ્યાખ્યા બીજા અધ્યાયના 7મા અને 8મા શ્લોકની અંદર પ્રભુપાદ એના તાત્પર્યની અંદર બહુ સરસ સમજાવે છે કે ખરેખર ગુરુ કોને કહેવાય, ગુરુ કોણ બની શકે. શાસ્ત્રના સંદર્ભમાં જઈને પ્રભુપાદ તે સમજાવે છે. તો આવા ગુરુનો જો કોઈ આશ્રય લીધો હોય તો એ વ્યક્તિ જ્ઞાની છે. પછી પવિત્રતા, આપણે ગઈકાલે પણ વાત કરી હતી કે જે લોકો જ્ઞાની હોય કેવા હોય?
પવિત્ર હોય, મનથી પવિત્ર, વાણીથી પવિત્ર અને કર્મથી પણ પવિત્ર. પછી સ્થિરતા, દ્રઢ નિશ્ચય હોય કે ના ગમે તે થાય, 18 અધ્યાય પૂરા કરવા છે, આપણે લેવલ 2 માં એન્ટ્રી લેવી છે, ગમે એમ કરીને ભક્તિ શાસ્ત્રી કરવું છે, અને આપણે પણ આ જ્ઞાનીના જે લક્ષણો ભગવાને કીધા છે એ હું બધા ધીમે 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 કરીને હું મારામાં ડેવલપ કરવાની કોશિશ કરીશ ને હું રોજ જપ કરીશ. ઓકે, તો સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય ઉપર કંટ્રોલ રાખવાનું. હમણાં કહ્યું એમ કે રાત્રે 12 વાગે આપણને કઈ ને કઈ ખાવા પીવાની ઈચ્છાઓ થાય, આત્મસંયમ. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ કરવાનો. એવા જે વિષયો છે કે જેમાં આજ સુધી આપણે ડૂબેલા છીએ, ઘણા બધા વ્યસનમાં ડૂબેલા છે, ધીમે ધીમે એનો ત્યાગ કરવો. આને જ્ઞાની કીધા છે. અને મિથ્યા અહંકારનો અભાવ, હમણાં આપણે વાત કરી અહંકારના 2 પ્રકાર, બરાબર. પછી ભગવાન કહે છે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં અનિષ્ટની અનુભૂતિ થવી જોઈએ. અરે જન્મમાં દુઃખ છે ભાઈ. ભાગવતજી ની અંદર તમે વાંચો, માતાના ગર્ભમાં 9 મહિના આપણે બધા ઊંધા લટકેલા હતા, એમાં આપણે બહુ પીડા સહન કરી છે. તમને મને યાદ નથી, આપણે ભૂલી ગયા છીએ. જેવો આપણો બર્થ થયો અને જેવો માયાદેવીનો આપણા મસ્તક ઉપર પ્રહાર થયો ને, આપણે ભૂલી ગયા છીએ. આપણી સ્મૃતિ છે જતી રહી છે, ભૂલી ગયા છીએ. પણ આપણે શાસ્ત્ર એ સ્મૃતિ પાછી આપે છે કે જો આવું આવું તમારી સાથે થયું છે, બરાબર. જન્મમાં બહુ દુઃખ છે. પછી આપણે તો જન્મ થાય તો પેંડા વેચીએ, બરાબર. પેંડા વેચાય ક્યારે વેચાય કે જો તમે પોતે કૃષ્ણ ભક્ત હોય અને આવનાર જીવને જો તમે કૃષ્ણ ભક્ત બનાવવાના હોય ને, તો તમે પેંડા વેચો, જલેબી વેચો ને, એ યોગ્ય છે. કારણ કે તમે મનમાં વિચારો છો કે હા હું આ જીવનો ગમે એમ કરીને ઉદ્ધાર કરીશ અને મારાથી બનતો પ્રયત્ન કરીશ કે આને કૃષ્ણ ભક્ત બનાવી દઈશ. આ યોજના સાથે તમે પેંડા વેચી શકો. આજકાલ માણસો પેંડા વેચે અને બાળકોને વધુમાં વધુ ભોગમાં લગાડી દે, છેલ્લે બાળકનું મૃત્યુ થાય ને નરકની યોનિ ભોગવે. આવશે આવતીકાલે આપણે જોઈશું. શું કામ હું કહું છું કે બાળક નરકની યોનિ ભોગવશે, બરાબર. કાલ આવશે. તો જન્મમાં દુઃખ છે, મૃત્યુમાં ગરુડ પુરાણ ની અંદર વર્ણન છે, હજારો વીછી ડંખે અને જે પીડા થાય એ પીડા મૃત્યુ સમયે થાય. મૃત્યુ સહેલું નથી, બહુ તકલીફ છે. જયારે મૃત્યુ નજીક આવે ને તો આપણને આપણા બધા સગાવાલાઓ યાદ આવવા માંડે, આપણું શરીર ધ્રુજવા માંડે, આપણો શ્વાસ બરાબર તીવ્ર ગતિથી શ્વાસ વહેવા માંડે. હરે કૃષ્ણ. તો આપણો શ્વાસ તીવ્ર ગતિથી વહેવા માંડે અને છેલ્લે યમદૂતો યમપાશ ફેંકે તો આપણા મળમૂત્ર વિસર્જન થઈ જાય, બરાબર. મળમૂત્ર કફ બધું નીકળવા માંડે, નાકમાંથી મુખમાંથી બધો બગાડ. એટલું બધું એમાં પીડા છે, મૃત્યુમાં બહુ તકલીફ છે. અને જરા ગડપણ, જન્મ મૃત્યુ જરા ગડપણમાં કેટલી પીડા છે ને. જે યુવાનીમાં જે જીવન જીવવાનો આનંદ છે ગડપણમાં નથી. આંખ પૂરી કામ ના કરે, કાન પૂરા કામ ના કરે, બરાબર. એ પ્રેમાળ પિતાનો માથા ઉપર હાથ ના હોય, એ પ્રેમાળ માં આપણી સાથે ના હોય, એ આપણા વડીલો ના હોય, એ દાદા દાદી ના હોય, એ નાના નાની ના હોય, બરાબર. આપણે એવા ઘરમાં રહેતા હોય, બરાબર, કે જ્યાં આપણા પછીની જનરેશન વચ્ચે આપણે 25 વર્ષનો ગેપ હોય, 20 વર્ષનો ગેપ હોય, એના આપણા વિચારો મેળ ના ખાતા હોય. નવી આવેલી જનરેશન એવું માનતી હોય કે બા દાદાને કઈ બુદ્ધિ નથી, એને કઈ ખબર પડતી નથી. આવી જનરેશન સાથે આપણે રહેવાનું હોય, તકલીફ છે એની અંદર, છે ને, દુઃખ છે જરા, બરાબર. અને એના કારણે માણસો ટેન્શનમાં, ડિપ્રેશનના શિકાર થાય. પણ ભક્તોને આનો સામનો કરવો પડતો નથી, કારણ કે એને એની પાસે સમય જ નથી આ બધી વસ્તુ માટે. અને છેલ્લે વ્યાધિ, વ્યાધિ એટલે બીમારી, બીમારીમાં તકલીફ છે ને. ઓકે, તો યાદ કરવાનું દિવસમાં વારે વારે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં દુઃખ છે. એના પછી વૈરાગ્ય, વૈરાગ્ય એટલે શું? બધું છોડી દેવાનું નહીં, ભગવાનની પ્રસન્નતામાં આપણે જે કઈ આપણી પાસે છે બધું લગાડી દેવું. આને કહેવાય સાચું વૈરાગ્ય, યુક્ત વૈરાગ્ય, બરાબર. અને પછી બાળકો, પત્ની, ઘર અને અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. ઘણા બધા ભગવદ ગીતાના શ્લોક વાંચે તેમ કે જોયું ભગવાને કીધું છે બાળકો, પત્ની, બરાબર, ઘર અને મમતામાંથી મુક્તિ. છોડી દો ઘર બાર, આનો અર્થ એ નથી. જો છોડી દો ઘર બાર ની વાત હોત તો ભગવાને પેલા અર્જુનને કહ્યું હોત. જયારે અર્જુને કહ્યું ભગવાન જંગલમાં જતો રહો, તો ભગવાને ત્યાં ના પાડી છે. હવે એક જ ભગવદ ગીતામાં 2 અલગ અલગ બરાબર ભગવાન ઉપદેશો કોન્ટ્રાસ્ટ ના આપે. ભગવાન આગળ અર્જુનને ના પાડી કે નહીં, બરાબર. અને અહીંયા ભગવાન જે સમજાવે છે બાળકો, પત્ની, ઘર, એની મમતામાંથી મુક્તિ, ફરજમાંથી મુક્તિ નહીં, બરાબર. 2 વસ્તુ છે, સ્નેહ અને આસક્તિ. સ્નેહ હોવો જોઈએ બાળકો પ્રત્યે, પત્ની પ્રત્યે પ્રેમ હોવો જોઈએ, સ્નેહ હોવો જોઈએ. કઈ રીતના? તો કે આ મારા જ કૃષ્ણના અંશ છે, મારા જ ભગવાનના અંશ છે, અને મારી ફરજ છે એને પણ હું ભક્તિ આપું.
અને એને પણ એના ધામમાં જવાનો રસ્તો હું સરળ બનાવું. આને કહેવાય સ્નેહ. અને આસક્તિ એટલે એને મન ફાવે એમ. અને બીજું, આપણે એમાં સતત આસક્ત હોય. કૃષ્ણ સિવાય આપણે એમાં ને એમાં, મારી પત્ની મારા બાળકો, મારી પત્ની મારા બાળકો, સતત ભૌતિક, બરાબર, કન્ટિન્યુ એની ઈચ્છાઓ, ભૌતિક ઈચ્છાઓ સતત પૂરી કરવામાં લાગેલું રહેવું, અને આપણે પણ ભૌતિકતામાં ડૂબવું, આ આસક્તિ છે. તો આવી મમતામાંથી મુક્તિ અને જે ઓરિજિનલ જે સ્નેહ છે એમાં આપણે એની સાથે વ્યવહાર કરવો જોઈએ. અને પછી અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટના પ્રતિ સમભાવ. ગમે જે મહાન ભગવાનના ભક્તો હોય એને કઈ અનુકૂળ નથી ને કઈ પ્રતિકૂળ નથી, બરાબર, સતત ભગવાનની માળામાં લીન છે. અને પછી મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ ભાવ. આ બહુ મહત્વની વસ્તુ છે. ઘણા બધા એમ કે ભક્તિ કરવાની ક્યાં લખ્યું છે? કેટલા બધા શ્લોકમાં, કેટલા બધા અધ્યાયની અંદર આનો ઉલ્લેખ છે. અનન્ય ભક્તિ. કેવી ભક્તિની વાત છે? અનન્ય ભક્તિ. આને જ્ઞાની કહેવાય. પછી એકાંતવાસની ઈચ્છા. એકાંતવાસ એટલે શું? બધું છોડીને ભાગી જવાનું નહીં. બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠો ને મંગલા આરતી કરો, આને એકાંતવાસ કહેવાય. આખું જગત સૂતું હોય ને આપણે ઉઠીને મંગલા કરીએ, એકાંતવાસ. અત્યારે સવારમાં આપણે 111 પાર્ટિસિપન્ટ બેઠા બેઠા ભગવાનની ચર્ચા કરી, આ એકાંત છે. બરાબર, હું મારા ઘરના ખૂણામાં બેઠો બેઠો ચર્ચા કરું, તમે તમારા ઘરના ખૂણામાં. આ સાચો એકાંત છે, એકાંતવાસ. બરાબર. અને સામાન્ય જનસમૂહથી અલિપ્ત, જ્યાં સતત ભૌતિક વાતો થાય છે એનાથી દૂર, જ્યાં ભગવાનની ચર્ચા નથી એનાથી દૂર, અને આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરવાનો. બરાબર, આત્મ સાક્ષાત્કાર, હું શરીર નથી આત્મા છું, આનો મહત્વનો સ્વીકાર કરવાનો. અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ કરવી. પરમ બ્રહ્મ કોણ છે? ભગવાન પોતે. ક્યાં કહ્યું? સ્વયં અર્જુને જ આગળ કહ્યું 10મા અધ્યાયમાં, પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન. એ પરમ બ્રહ્મ કૃષ્ણ છે, એની તત્વની દ્રષ્ટિએ શોધ. આને કહેવાય જ્ઞાન. અને આના સિવાયનું બધું અજ્ઞાન. બરાબર. આગળ ભગવાન કહે છે, અર્જુન હવે હું તને જ્ઞેય વિશે કહું. તું જ્ઞેય એટલે શું? ગોલ. બધું જ્ઞાન પ્રાપ્ત કરી અને જે ગોલ પ્રાપ્ત થાય, જે અલ્ટિમેટ, એને જે, બરાબર, જે હેતુ, બરાબર, જે સાર, એને કહેવાય જ્ઞેય. વેદો વાંચી લે, 4 વેદો, ઉપનિષદો, પુરાણો વાંચી લે, અને તમે એમ કહો ભગવાન કોણ? તો કે ભગવાન નિરાકાર. એનો મતલબ એને જ્ઞેય પ્રાપ્ત ના કર્યું. જ્ઞાન પ્રાપ્ત કરી લીધું પણ જ્ઞેયની ખબર ના પડી. જ્ઞેય કોણ છે અલ્ટિમેટલી? તો કે કૃષ્ણ. બરાબર. આગળ પોતે 15મા અધ્યાયના 15મા શ્લોકમાં સ્વયં ભગવાન કહે છે કે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, કે સંપૂર્ણ વૈદિક સાહિત્યો વાંચી અને તમારે કોઈને જાણવાનું હોય તો એ હું જ. આને કહેવાય જ્ઞેય. અને ભગવાન એમ કહે છે કે આવું જ્ઞેય તું જાણી લઈશ તો નિત્ય બ્રહ્મનું આસ્વાદન કરીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. આત્મા છે ભગવાનને આધીન છે, એનો કોઈ જન્મ નથી અને આ ભૌતિક જગતના કાર્યકાળથી પરે છે. આત્માના ભૌતિક જગત સાથે ખરેખર કઈ લેવા દેવા નથી. પણ ક્યારે ખબર પડે આપણને? જ્યારે આપણે જ્ઞેય જાણી લઈએ ત્યારે ખબર પડે કે આત્માને આ ભૌતિક જગતના સુખ દુઃખ સાથે કઈ લેવા દેવા નથી. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. કોણ? ભગવાન. છતાં ઇન્દ્રિય રહિત છે. ઇન્દ્રિય રહિત મતલબ આપણા જેવી ભગવાનને ઇન્દ્રિય નથી. આપણી ભૌતિક છે, ભગવાનની દિવ્ય છે. જીવોના પાલન કરનાર હોવા છતાં પોતે અનાસક્ત છે. પ્રકૃતિના ગુણોથી એ પરે છે. ભગવાન ગુણાધીશ છે અને આપણે લોકો ગુણાધીન છીએ. 3 શબ્દ બહુ મહત્વના છે: ગુણાધીન, ગુણાતીત અને ગુણાધીશ. ભગવાન ગુણાધીશ અને ગુણાતીત બંને છે. ભગવાનના મહાન ભક્તો ગુણોથી પરે એટલે કે ગુણાતીત, અને આપણે લોકો ગુણોની અંદર બંધાયેલા એને કહેવાય ગુણાધીન. બરાબર. પણ ભગવાન ગુણોથી પરે છે અને ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. એટલે ભગવાનને કોઈ પાપ પુણ્ય કર્મના ફળ આવું કઈ ભોગવવું પડતું નથી, કારણ કે એના તો સ્વામી છે. બરાબર. એને નિયમો લાગુ પડતા નથી. તમે વિચાર કરો કે ભારત દેશના પ્રેસિડેન્ટ હોય, પ્રાઇમ મિનિસ્ટર હોય, બરાબર, રાષ્ટ્રપતિ હોય, તમે લોકો એની કાર જોઈ છે? રાષ્ટ્રપતિની કાર, એમાં નંબર ના હોય, નંબર પ્લેટ ના હોય. આપણે નંબર પ્લેટ વગરની ગાડી લઈને નીકળ્યા હોય તો ચાલે? ના ચાલે. પોલીસ વાળા રોકે. એને કોઈ રોકે? રાષ્ટ્રપતિને નંબર પ્લેટ ક્યાં ભાઈ તમારી? રોકે? એને નિયમ લાગુ પડતો નથી. હવે સામાન્ય એક દેશનો રાષ્ટ્રપતિ હોય એને પણ જો ન્યાયતંત્ર બાધ્ય ના થતું હોય તો અનંત બ્રહ્માંડના સ્વામી છે એને માયાદેવનું ન્યાયતંત્ર બાધ્ય થતું નથી, કારણ કે એ એની ઉપર છે, સુપ્રીમ છે.
ઓકે, તો આ પ્રમાણે ભગવાન કહે છે કે અર્જુન, મેં તને કાર્યક્ષેત્રની વાત કરી, શરીર, મેં તને જ્ઞાનની વાત કરી, અને અર્જુન મેં તને જ્ઞેય વિશે પણ સંક્ષિપ્તમાં કહ્યું, પણ આ સમજી કોણ શકે? તો ભગવાન હવે એમ કહે છે કે કેવળ મારા ભક્તો. બરાબર, તો કોણ જાણી શકશે? મદ ભક્ત એતદ વિજ્ઞાય. કોણ? માત્ર ને માત્ર મારા ભક્તો જ આ વસ્તુ જાણી શકશે કે શરીર એટલે શું, આત્મા એટલે શું, પરમાત્મા કોણ, શરીરનો સ્વભાવ શું. કોણ? મદ ભક્ત એતદ વિજ્ઞાય. એના સિવાય કોઈ આ સમજી શકશે નહીં. અને આ સમજી જશે ત્યારે મારા ભાવને પામશે. ભગવાનનો ભાવ કયો? ભગવાનનું સ્વરૂપ કયું? ગુણાતીત અવસ્થા આપણને મળે. એટલે જે લોકો ભક્ત નથી એ લોકો ભગવદ ગીતા વાંચે તો માથું ખંજવાળે. ખાસ તો આ ચેપ્ટર 13મું ચેપ્ટર વાંચે તો એને ખબર જ ના પડે કે આમાં આત્મા ને પરમાત્મા ને કઈ સમજાતું નથી. અવ્યક્ત ને પ્રધાન ને સૃષ્ટિનું સર્જન ને કઈ ખબર જ નથી પડતી. ગોટાળે ચડી જાય. શું કામ? ભગવાન કે હું જ ગોટાળે ચડાવી દઉં. મારો ભક્ત હોય તો એ જ સમજી શકે. બધા માટે આ જ્ઞાન છે જ નહીં, બધા માટે નથી. બાકી તમારે જે કરવું હોય તે કરો. ભગવદ ગીતા કોના માટે છે? ભક્ત માટે. બરાબર, એટલે ભક્ત સિવાયના ભગવદ ગીતા વાંચે તો એને સમજાતી નથી. એના જીવનમાં એ કહેવાય પરિવર્તન નથી આવતું જે ભગવાન ઈચ્છે છે. બરાબર, એટલે ભગવાન કહે છે. હવે આગળ અર્જુનનો પ્રશ્ન હતો પ્રકૃતિ એટલે શું? તો ભગવાન જવાબ આપે છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા, અને એમના જે વિકાર એટલે સુખ દુઃખ ને એ બધું એ ગુણો જે છે એ પ્રકૃતિજન્ય છે. ભૌતિક પ્રકૃતિ અને જીવ એ બે અનાદિ છે. આ જગતનું ભગવાને સર્જન કર્યું એની પણ કોઈ એવી ડેટ નથી કે ક્યારે સર્જનની શરૂઆત કરી. અને આત્મા અસ્તિત્વમાં આવ્યો એનો પણ વેદો ઉપનિષદો પુરાણોમાં કોઈ ડેટ નથી મળતી કે આ સમયથી આત્મા અસ્તિત્વમાં આવ્યો. બરાબર, આ બે કેવા છે? અનાદિ. પણ અહીંયા જયારે જન્મ લઈએ છીએ, બરાબર, ત્યારે આપણે વિકાર એટલે કે સુખ દુઃખ ઈચ્છા દ્વેષ આ બધું થાય એ પ્રકૃતિજન્ય છે. તમે અહીંયા આવ્યા એટલે તમે માયાદેવીના બંધનમાં પડ્યા, એટલે તમે એ નિયમોને બાધ્ય થયા. તમે ભારતમાં જન્મ લીધો એટલે તમારે ભારત સરકારના નિયમોને તમે બાધ્ય છો. તમારે એનું પાલન કરવું પડે. ભારત સરકારનો નિયમ હોય, બરાબર, કે તમારે ચોરી ના કરવી, તમારે હેલ્મેટ પહેરીને બાઇક ચલાવવું, તો તમે એને બાધ્ય છો. તમે જન્મ લીધો એ ભેગા જે નિયમો તમારા ઉપર લાગી ગયા. એના માટે અલગ વ્યવસ્થા નથી. બરાબર, કે ના જન્મીન પછી તમારે સરકારમાં એપ્લાય કરવાનું ભાઈ મને તમારું બંધારણ લાગુ પડે કે ના પડે. જેવો તમે જન્મ લીધો તમે એના બાધ્ય. અમેરિકાથી તમે ભારતમાં આવ્યા, જેવા તમે ભારતમાં લેન્ડ થયા ભારતના નિયમો તમારા ઉપર લાગુ. બરાબર, અને જેવું તમે ધારો કે નિયમ તોડો તરત તમને જેલમાં મોકલી દે સરકાર. શું કામ? તો કે એ પ્રકૃતિજન્ય જ છે ભાઈ. તમે જન્મ લીધો એ ભેગા નિયમ તમારા ઉપર લાગુ પડશે. બરાબર, અને 84 લાખ યોનિઓ આપણને પ્રાપ્ત થાય એના વિશે ભગવાન આગળ કહે છે કે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો અને કાર્યોની હેતુ. અહીંયા આવ્યા એટલે આ ભૌતિક પ્રકૃતિમાં આપણે એના જે પંચમહાભૂતના કારણે આપણું શરીર મળ્યું, અને સર્વ ભૌતિક કારણો અને કાર્યોની હેતુ. અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. જીવ જે છે એ આ જગતમાં આવ્યો એટલા માટે સુખ અને દુઃખ ભોગવે છે. હમણાં આપણે વાત કરી એમ. અને એનું કારણ શું છે? અલ્ટિમેટ એનો હેતુ શું છે? તો કે એ પ્રકૃતિ છે. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો અને જે કાર્યો જે કઈ થાય છે આ ભૌતિક જગતમાં એ પ્રકૃતિ એટલે માયાદેવી. હજી એને આગળ વિચારીને કહીએ તો દુર્ગા દેવી, અને હજી પણ આગળ જઈને તમે કહો તો એ જ માતા પાર્વતી. બરાબર, એ જ સંચાલન આખા જગતનું કરી રહ્યા છે, જેને દુર્ગા તરીકે ઓળખવામાં આવે છે. એ જ પ્રકૃતિ. ઓકે, હવે આપણે આ જગતમાં બહુ મજા આવે. અહીં એક વ્યક્તિ આ વૃક્ષ સાથે લટકાયેલો છે, બરાબર, તમે જો, બરાબર, ઉપર ભગવાન હાથ લાંબો કરે છે કે ભાઈ હાલ આવી જા, તો એ વ્યક્તિ કે છે કે બહુ મજા આવે છે. ઉપરથી મધના ટીપા પડે છે, ભાઈ ચાટી રહ્યો છે, બહુ મજા આવે છે. ભગવાન કે ભાઈ હાથ છૂટી જશે તો નીચે જો સાપ છે, એમ આપણું પણ આ શરીર છૂટી જશે ને, નરકની યોની પ્રાપ્ત થશે. આપણા કર્મ એવા છે. તો ભગવાન કે છે ભક્તિ કરી લો. પણ આપણે કઈ ના, મને બહુ મજા આવે છે. મધ જે પડે છે ને, રૂપિયા પૈસા મોહ માયા, એનું મધ ચાટવામાં આપણે મશગુલ છીએ. હાથી આવશે ને અચાનક જ વૃક્ષને ફેંકી દેશે. હાર્ટ એટેક જેવી બીમારીઓ આવે ને, આપણને એમ થાય કે મારું આયુષ્ય હજી બાકી છે. બરાબર, વૃક્ષને ઉખાડીને ફેંકી દેશે. એક ક્ષણમાં તમારું આ શરીર નામનું વૃક્ષને ફેંકી દેશે. તરત તમે પડીને અચેતન થઈ જશો. અને બીજું,
એ ના થાય, ધારો કે હાર્ટ એટેક ના આવે, તો પણ અહીંયા કાળો અને સફેદ ઉંદેડો છે ત્યાં ડાળખીને કોતરી રહ્યો છે. તમે જુઓ, એ કાળો ને સફેદ જે ઉંદર છે એ દિવસ અને રાત છે. તમારું ધારો કે આવી રીતના મૃત્યુ ના થાય આપણું, તો પણ દિવસ અને રાત ધીમે ધીમે પસાર થઈ રહ્યા છે. શું થઈ રહ્યું છે? આપણે મૃત્યુની નજીક જઈ રહ્યા છીએ. ધીમે ધીમે આપણે મરી રહ્યા છીએ ધીમે ધીમે. આમાં કોઈ એવું છે કે જે કોઈ અહીંયા બરાબર કે કોઈ દી મરવાનું ના હોય, અમર હોય છે? ધીમે ધીમે આપણા જીવનના દિવસો ઓછા થાય છે. જેવો જન્મ લીધો ત્યારથી જ એનું બરાબર રિવર્સ કાઉન્ટિંગ ચાલુ થઈ ગયું હતું આપણા બધાને. તો એ આ ઉંદર છે. પણ આપણે એમ કઈક ના બહુ મજા છે, અહીંયા બહુ આનંદ છે. પણ આજુબાજુમાં મધમાખીઓ આપણને ડંખ મારી રહી છે. આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદેવિક 3 પ્રકારના દુઃખ આપણને હેરાન કરી રહ્યા છે. પણ છતાં આપણે ભગવાનના શરણે જાતા નથી. આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણો એટલે કે સત્વગુણ, રજોગુણ ને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે. તમારી આજુબાજુમાં જોવો માણસો તમો ગુણમાં જીવે છે, કોઈ રજોગુણમાં જીવે છે, કોઈ પુણ્ય કાર્ય કરીને સત્વગુણમાં જીવે છે, પ્રકૃતિમય જીવન જીવે છે. અને આવું શું કામ થયું? તો કે ભૌતિક પ્રકૃતિના સંગના કારણે. મેં કહ્યું એમ કે જેવો ભારતમાં જન્મ થયો, ભારતનું બંધારણ લાગી ગયું. જેવો મનુષ્ય જન્મ તમને મળ્યો, એમ તમને સત્વગુણ, રજોગુણ, તમોગુણનું બંધન ઓટોમેટિકલી પ્રાપ્ત થઈ ગયું. આ રીતે વિભિન્ન યોનિમાં, અને આના જ કારણે આવો જે સંગ થયો અને એનું જે વર્તન થયું એના કારણે એને ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત થાય. ક્યારેક ઉપરની યોનિ પ્રાપ્ત થાય, ક્યારેક નીચેની યોનિ પ્રાપ્ત થાય. બરાબર. તો આગળ ભગવાન કહે છે, હવે પોતાના વિશે વાત કરે છે. અર્જુનનો એક પ્રશ્ન હતો કે પ્રકૃતિ અને પુરુષ, મારે પુરુષ વિશે જાણવું છે. પુરુષ એટલે ભોગતા. એટલે અહીંયા ભગવાન જવાબ આપે છે કે આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે. આત્મા સિવાયનો એક દિવ્ય ભોગતા છે. અર્જુન, ઘણા બધા એમ કે ને કે આપણે જ પરમાત્મા છે ને આપણે જ ભગવાન છે ને આત્મા ને પરમાત્મા એક છે. આવું તમે સાંભળ્યું હશે કે આત્મા ને પરમાત્મા બે એક જ છે. આપણે જ પરમાત્મા ને આપણે જ ભગવાન માયામાં પડી ગયા છીએ. એને આ શ્લોક બરાબર વાંચવો જોઈએ. ભગવાન કહે છે ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભરતા ભોગતા મહેશ્વર. એક એવો દિવ્ય આની અંદર ભોગતા છે કે જે ઉપદ્રષ્ટા સાક્ષી પૂરનાર, અનુમંતા એટલે કે અનુમતિ અંદર બેઠો બેઠો આપે છે, બધાની સાક્ષી પૂરે છે. અને એ કેવો છે તો કે ભરતા ભોગતા મહેશ્વર. એ સર્વોપરી બરાબર ભોગતા, સર્વોપરી ઈશ્વર અને સર્વોપરી સ્વામી છે. બરાબર. અને ભગવાન એમ કે છે પરમાત્મેતિ, એને પરમાત્મા કહેવાય. ભગવાન પોતાની વાત કરે છે. બરાબર. જે લોકો એમ કે આત્મા અને પરમાત્મા બે એક જ છે, તો અહીંયા ભગવાન કહે છે કે નહીં, એક અન્ય દિવ્ય ભોગતા છે. એક ભોગતા છે પણ એક દિવ્ય ભોગતા છે, પરમાત્મા છે. આપણને પણ ભોગતા કીધા છે, પણ કેવા? બરાબર, નાના એવા. આપણે આપણા લેવલ પૂરતું આપણે વિચારી શકીએ. બરાબર. આગળ કહે છે જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે, નિશ્ચિત મુકામને પામે. કયું તત્વજ્ઞાનને સમજવાનું છે આપણે? તો કે પ્રકૃતિ, જીવ અને પ્રકૃતિના 3 ગુણોની આંતરક્રિયા સંબંધિત વિજ્ઞાન, જે આપણે આવતીકાલે જાણવાના છીએ. કે સત્વગુણમાં જીવન જીવીએ અને મૃત્યુ સમય સત્વગુણમાં હોય તો આપણે ક્યાં પહોંચીએ? રજોગુણના લક્ષણો કેવા? રજોગુણમાં જીવન જીવીએ, મૃત્યુ થાય તો ક્યાં પહોંચીએ? અને તમોગુણમાં ક્યાં પહોંચીએ? તો નિશ્ચિત મુકામ આપણું ક્યાં આવશે? તો કે આ વિજ્ઞાન આપણે જાણી લઈશું. વર્તમાન સ્થિતિ ગમે તેવી હોય તો પણ જો આ જાણી લેશે ને, બરાબર, કે જીવ એટલે કે આત્મા, પ્રકૃતિના 3 ગુણો એટલે કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ, અને મનુષ્ય પ્રકૃતિ એટલે કે પંચમહાભૂતનું આ શરીર, શરીર, આત્મા, બરાબર, અને આ જે 3 ગુણોની પ્રતિક્રિયાને જાણી લે તો એ વ્યક્તિ ધીમે ધીમે પોતાનો ઉદ્ધાર કરી શકશે. ભગવાન કે કેટલાક મનુષ્ય પરમાત્માને, હવે રસ્તા ઘણા બધા, કોઈ ધ્યાન દ્વારા, કોઈ જ્ઞાન દ્વારા ને કોઈક નિષ્કામ કર્મ દ્વારા, પણ આપણને સચોટ રસ્તો આગળ જ આપી દીધો છે. કે સૌથી શ્રેષ્ઠ રસ્તો કયો છે? તો યોગીનામ અપી સર્વેશામ મદગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ. જે શ્રદ્ધાપૂર્વક ભજે છે એ સર્વોચ્ચ રસ્તો છે. ઘણાને એમ થાય કે ભાઈ અમને તો આ બધું તત્વજ્ઞાન આવડે નહીં, વાંચતા આવડે નહીં, અમે એટલા બધા ભણેલ ગણેલ છીએ નહીં. તો શું ભણેલા ના હોય એને ભગવાન પ્રાપ્ત ના થાય? તો ભગવાન એના માટે કહે છે કે એવા લોકો હોય કે જે આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર ના હોય, બરાબર, રીડિંગ કરતા ધારો કે નથી આવડતું, નોટ બનાવતા નથી આવડતું, તો પણ આવા લોકો શ્રુત્વા અન્યેભ્ય, શ્રુત્વા, શ્રુત્વા એટલે
ખાલી સાંભળીને અન્યભ્ય, જે અન્ય લોકો જે છે બરાબર, એ અન્ય લોકો પાસેથી શ્રુત્વા અન્યભ્ય, બરાબર, અન્ય લોકો પાસેથી સાંભળે અને ઉપાસતે, અને જો મારી ઉપાસના કરવા લાગે, બરાબર, તો આવા જે અધિકારી પુરુષ પાસેથી સાંભળવાની વાત છે. ગમે ત્યાંથી નહીં, ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય અને એની પાસેથી જો તમે સાંભળો તો ખાલી સાંભળવાથી જન્મ તથા મૃત્યુના માર્ગને તમે પાર કરી શકો છો. ખાલી સાંભળવાનું, ઓનલી, બરાબર, ખાલી હિયરિંગ. સરળ છે ને સાંભળવાનું. જે મનુષ્ય પરમાત્મા ને સર્વ શરીરોમાં આત્માની સાથે જ જાણે છે. આત્મા અને પરમાત્મા બે જુદા જુદા છે, ફરીથી ભગવાન કહે છે. અને જે એમ સમજે છે કે નશ્વર શરીરમાં ન તો આત્મા કે ન તો પરમાત્મા, બે ક્યારે નષ્ટ થતા નથી, આ સત્યને જુએ છે. જે મનુષ્ય જોઈ શકે કે આ બધી પ્રવૃત્તિઓ મારા શરીર દ્વારા થાય, દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ પંચમહાભૂતમાં થયું, પણ આની સાથે આત્માને કાંઈ લેવા દેવા નથી, તો મારા પૂર્વ જન્મના કર્મ મુજબ આ વખતે મને એક આ સ્ત્રીનું શરીર મળ્યું અથવા મને પુરુષનું શરીર મળ્યું, એક પ્રકારના માતા પિતા, એક પ્રકારના સાસુ સસરા, એક પ્રકારનો દેશ, એક પ્રકારની જાતિ, સંપ્રદાય, સમુદાય, કઈ ને કઈ પ્રાપ્ત થયું. કોના કારણે? ગયા જન્મના મારા કર્મના કારણે. બરાબર, તો એને કર્મ મુજબ જે મળ્યું છે એને સ્વીકારો અને કરો હરિહરિ. બરાબર, હરિહરિ કરી અને આપણે અહીંથી નીકળવાની વાત છે. કારણ કે એકચ્યુઅલી આત્માને એની સાથે કોઈ લેવા દેવા જ નથી. આ જે કઈ પૂર્વ જન્મના શરીરના કર્મ મુજબ આ બધું પ્રાપ્ત થયું, એ ભારત એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે એમ આત્મા છે એ સમગ્ર શરીરને ચેતનાથી ભરી દે છે. ખાલી એક મોટા મોટા વૈજ્ઞાનિકો આ સમજી નથી શકતા કે આપણા શરીરમાં ચેતના આવે ક્યાંથી. એ લોકો આત્માના અસ્તિત્વને મોટા મોટા ડોક્ટરો નકારે છે. બરાબર, એવું કે છે કે આત્મા જેવું કઈ હોતું નથી. પણ તમે વિચારો કે આપણે આજ સુધી કોઈ પણ ડોક્ટરો ની લેબોરેટરીમાં એક સામાન્ય જીવ બનાવી શક્યા નથી, સામાન્ય કીડી પણ નથી બનાવી શક્યા. બરાબર, ને કોઈના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા હોય તો પ્રાણ કોઈ ડોક્ટર પાછો લાવી શકતો નથી, ગમે એટલો મોટો ડોક્ટર હોય તોય. છતાં પણ એ લોકો સમજી નથી શકતા કે આત્માનું અસ્તિત્વ છે, પરમાત્માનું અસ્તિત્વ છે. અને જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી, જ્ઞાનના નેત્ર, જ્ઞાન ચક્ષુ ક્યારે મળે? ભગવદ ગીતા વાંચવાથી. ત્યારે શરીર અને શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જોવાનો છે. જો બે જુદી જુદી વસ્તુ છે, શરીર અને શરીરના જ્ઞાતા. જ્ઞાતા કોણ છે? આત્મા અને પરમાત્મા. આપણને ભેદ દેખાતો નથી. આપણે એવું માનીએ છીએ કે આ જ બધું છે ભાઈ, અને આના માટે જ બધું કરીએ છીએ, એટલે આપણે દુઃખી છીએ. ભાઈ આ શરીર જ હું છું, મારા જે સંબંધો છે એ જ સંબંધો મારા બરાબર પરમેનન્ટ છે, અને બરાબર આના માટે જ બધું મારે કરવાનું, એટલે આપણે દુઃખી છીએ. બરાબર, તો પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે. એક તો પેલા શું જાણે? તો કે શરીર અને જ્ઞાતા, એટલે કે આત્મા, પરમાત્મા અને આ જળ શરીરનો તફાવત. અને બીજું બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયા, એટલે કે એ જ્ઞાન જે આપણને ભગવાન 8 થી લઈને 12 શ્લોકમાં સમજાવ્યું, એ કોઈ જાણી લે તો એ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. ગોલ્ડન કલી છે આપણને અત્યારે આ જે પ્રાપ્ત થઈ, આને ગોલ્ડન કલી કહેવાય. મહાપ્રભુનો જન્મ થયો 500 વર્ષ પહેલા, ત્યારથી લઈ અને 10,000 વર્ષને ગોલ્ડન કલી કહેવાય. સ્કંદ પુરાણમાં આનો રેફરન્સ મળે છે. બરાબર, તો એ ગોલ્ડન કલીમાં બધા જ પ્રોબ્લેમનું એક સોલ્યુશન આપ્યું છે. શું? હરે કૃષ્ણ મહામંત્ર. બરાબર, હરે કૃષ્ણ મહામંત્ર કરો અને બધા પ્રોબ્લેમ માંથી બહાર નીકળો. બરાબર, તો આ સાથે આજનો અધ્યાય અહીંયા આપણે પૂર્ણ કરીએ. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ રામ